Krishna Krishna Hare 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 Rama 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 Hare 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 Krishna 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 Hare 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 Rama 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 Hare Hare. Hare Krishna. Hare Krishna. Hare Krishna. Hare Krishna, Prabhu. Just we are starting. Welcome, आप सर्वों Hare Krishna, Prabhu ji. Hare Krishna. श्री श्री राधा गोविंद मंदिर मनपुर मंगलू तरफ आप सर्वों हृदय पूर्वक स्वागत है. हरे कृष्ण. Just a moment. By the time so આજે અલ્પા માતાજી બહુ સરસ રૂપ ગોસ્વામી મહારાજનું ભજન ગાવાના છે. સો યસ માતાજી, શરૂઆતમાં તમે ભજન ગાઈને પછી અનુવાદ લઈ શકો છો. Okay, Prabhuji. Hare Krishna. Hare Krishna. So Path Prabhu, as usual, we will keep a cap of maybe, let's say, 5-10 minutes max. And I'm enabling the meeting room. Enabling the waiting room. Okay. And yes, we are all here. Let us start with Mangalacharan. Om Ajnana Timirandhasya Jnananjana Salakaya Chakshurunmilitam Yena Tasmai Shri Guruve Namah. Shri Chaitanya Manobhishtam Sthapitam Yena Bhutale Swayam Rupah Kada Mahyam Dadati Swapadantikam. Vandeham Shri Guru Shri Yuta Padakamalam Shri Gurum Vaishnavanscha Shri Rupam Sagrajatam Sahagana Raghunathanvitam Tam Sajivam Sadvaitam Savadhutam Parijana Sahitam Shri Krishna Chaitanya Devam Shri Radha Krishna Padan Sahagana Lalitan Shri Vishakhan Vitanscha. He Krishna Karuna Sindho Dina Bandho Jagatpate Gopesha Gopika Kanta Radha Kanta Namostute. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानु सुते देवी प्रणमामि हरि प्रिये. वांछा कल्पतरुभ्यश्च कृपा सिंधुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णववृंद की जय. श्रीला प्रभुपाद की जय. भगवद गीता की जय. सद्गुरुदेव की जय. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिन इति नामिने. नमस्ते सारस्वते दिव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे. સો ખૂબ આનંદ થાય છે કે આપણે ભગવદ્ ગીતાનો 18મો અધ્યાયની ચર્ચા પૂર્ણ કરી હતી અને હવે આપણે નવી બુક પ્રભુપાદે જે આ 4 બુક નક્કી કરી છે, નેક્ટર ઓફ ઇન્સ્ટ્રક્શન, નેક્ટર ઓફ ડિવોશન, ઈશોપનિષદ અને ભગવદ્ ગીતા. તો આજથી આપણે નવી બુકના સ્ટડી ઉપર જઈ રહ્યા છે. બહુ જ મહત્વની બુક છે, અદ્ભુત બુક છે અને બધાને વિનંતી છે કે તમારી પાસે ન હોય તો કૃપા કરીને વસાવી લેજો. ઇંગ્લિશ ફાવતી હોય તો આપણે વેદા બેઝ પર તમને ઇંગ્લિશ એઝ ઇટ ઇઝ મળે છે, પરંતુ આપણે ગુજરાતીમાં કોર્સ કરી રહ્યા છીએ, આપણું એસેસમેન્ટ પણ ગુજરાતીમાં હશે, તો ગુજરાતી બુક હોવી જરૂરી છે, હે ને. ભલે તમને ઇંગ્લિશ ફાવતું હોય છતાં પણ ગુજરાતી બુક લઈ આવવી જોઈએ, હે ને. સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. મીનવાઇલ જો કોઈની પાસે ના હોય અને આવવાની વાર હોય તેના માટે હું પાદ પ્રભુને વિનંતી કરીશ કે ફોટો પાડીને તમે આપણે ગ્રુપમાં પોસ્ટ કરતા જાજો
મે બી ફર્સ્ટ શ્લોક એક વખત, પછી નેક્સ્ટ ટાઈમ 3 શ્લોક એવી રીતે કરીને વી શુડ સ્ટાર્ટ, હે ને? સો દેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ. અનધર ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે સેન્ટરમાંથી પણ ઘણી બધી માર્ગદર્શિકાઓ આવી છે, કારણ કે ઘણી બધી બેચીસ જે છે એમને ભક્તિ શાસ્ત્રી પૂરું કરેલું છે, એટલે ત્યાંથી પણ ઘણું બધું જેને કહેવાય કે મેનેજમેન્ટ એડમિનિસ્ટ્રેશન પોઈન્ટ ઓફ વ્યૂ ઘણી બધી ઇન્ફોર્મેશન આવી છે કે આપણે કેવી રીતે આનું મોનિટરિંગ કરવાનું છે. લાઈક શ્લોકાનું રેસાઇટેશન મોઢે કર્યા છે તો એનું મોનિટરિંગ કેવી રીતે કરવાનું છે, પછી ક્લાસીસ એટેન્ડન્સ જે છે તમારી એનું મોનિટરિંગ કેવી રીતે કરવાનું છે, પછી તમારી એસેસમેન્ટનું મોનિટરિંગ કેવી રીતે કરવાનું છે. સો આ બધું જ જે છે ઇન્ફોર્મેશન સબમિટ કરવાની છે, કારણ કે ઇટ હેઝ ટુ બી પ્રોપરલી રેકોર્ડેડ અને સબમિટેડ ટુ માયાપુર એજ્યુકેશન બોર્ડ. હું તમને જસ્ટ થોડું ઘણું બતાવી દઈશ કે કેવી રીતે છે, અને પછી પાર્થ પ્રભુને વિનંતી કરીશ કે પાર્થ પ્રભુ તમે એને આપણા બેચ માટેનું જે છે ફિલઅપ કરવું પડશે. હું ફાઇનલી આઈ હેવ ટુ સર્ટિફાય, એટલે હું ડેફિનેટલી એ ચેક કરીશ, પણ આઈ મે નોટ બી એબલ ટુ ચેક ઇન ડિટેલ, મે બી સેમ્પલ બેઝિસ પર કરવું પડશે. તો જો અહીંયા આગળ એક ફાઇલ હું તમને શેર કરું છું, એટલે આ બધું ભરીને હવે આપવાનો ટાઈમ થઈ ગયો છે. એક ફાઇલ છે જો આ રીતે, ભક્તિ શાસ્ત્રી કોન્સોલિડેટેડ સ્ટુડન્ટ્સ ડિટેલ, બરાબર? તો એમાં સ્ટુડન્ટ નેમ, મેલ આઈડી, મોબાઈલ નંબર, નેમ, એટેન્ડન્સ, ટેમ્પલ પ્રોગ્રામમાં એટેન્ડન્સ, લાઈક આપણું શ્રીમદ ભાગવતમ અને મંગલા આરતી ને બધામાં એટેન્ડન્સ, ક્લાસમાં પાર્ટિસિપેશન કેટલું છે, બેચ નંબર, કેવી રીતે OBA એટલે ઓપન બુક એસેસમેન્ટમાં પાર્ટિસિપેશન અને એની સબમિશન કરેલું છે કે નહીં એની ડિટેલ યસ નો જ ભરવાની છે અહીંયા આગળ. તો આ રીતે ડિટેલ ભરવામાં આવશે. અને ફર્ધર એવી જ રીતે અધર દેન OBA લાઈક મેમોરાઇઝેશન ઓફ વર્સિસ, તો યુનિટ 1 ના વાય ઓર એન એટલે યાદ કરી લીધા છે, નથી કરી લીધા, લાઈક ધેટ, રાઈટ? તો આમાં છે ને બધાનું મારાથી શક્ય નહીં બને, એટલે આપણે ગ્રુપ બનાવી દેશું. તો લાઈક એક ગ્રુપનું શ્લોકા યાદ કરવાનું દિનેશ કોશિયા પ્રભુ લઈ લે, એક ગ્રુપનું પાર્થ પ્રભુ લઈ લે, એવી રીતે આપણે ગ્રુપ્સ ડિસ્ટ્રીબ્યુટ કરીને આમાં ભરવું પડશે. 25 જણા છે તો મે બી આપણે 5 ગ્રુપ બનાવીએ, તો 5-5ના એક વ્યક્તિ 5 જણનું એસેસમેન્ટ લઈ શકે, બરાબર? અને અહીંયા CBA છે, ક્લોઝ બુક એસેસમેન્ટ, યુનિટ 1, 2, એમાં પણ યસ નો છે મેઇનલી, કારણ કે ધીસ ઇઝ અ ક્વોલિફિકેશન ક્રાઇટેરિયા કે ભાઈ નો આવે તો ઇટ્સ સમથિંગ ડાયરેક્ટ ગેપ. તો આ રીતે બધું કરવાનું છે. અને મને બહુ આનંદ થાય છે કે બહુ સિસ્ટમેટિક રીતે આપણે કરી રહ્યા છીએ, અને પ્રોપર રેકોર્ડ્સ, પ્રોપર જેને કહેવાય કે ડેડિકેશનથી કરી રહ્યા છીએ. પરમ પૂજ્ય નામાનિષ્ઠ પ્રભુનો ફોન હતો હમણાં એક દિવસ પહેલા, ત્યારે પણ એ કહેતા હતા કે ધીસ ઇઝ ધ કોર ટીમ, આઈ મીન બેસ્ટ આઉટ ઓફ બેસ્ટ, લાઈક ભક્તિ શાસ્ત્રી જે અટેન્ડ કરે છે, ઇન ટર્મ્સ ઓફ ડેડિકેશન, ઇન ટર્મ્સ ઓફ કમિટમેન્ટ, હે ને? તો અને ઇન ટર્મ્સ ઓફ ફોલોઈંગ ધ ઇન્સ્ટ્રક્શન ઓફ શિલા પ્રભુપાદ, તો એ બધામાં આપણા જે લોકો હોય કે જે કમિટમેન્ટ માટે તૈયાર થાય, એ લોકો ત્યાં સુધી આપણા લેવલ 5 સુધી પહોંચે, અને આ રીતે સાતત્યતાથી કન્સિસ્ટન્સી પૂર્વક એ એમાં આગળ વધી શકે. ને એ લોકો એવા છે કે જે બીજા ઘણા બધા સેંકડો હજારો લોકોને એ ગાઈડ કરી શકે. સો હી વોઝ વેરી હેપી. એમને બીજી પણ સીટ્સ છે આમાં, શ્લોકાની, ઇવન શ્લોકા વાઇઝ મેમોરાઇઝેશનની ટીક યસનો ને એ બધું છે. તો 4 સીટ્સ અલગ અલગ છે. તો પાર્થ પ્રભુ વી વિલ હેવ અ સેપરેટ ડિસ્કશન, અને પછી એને આપણે પ્રોપરલી સિસ્ટમાઇઝ કરી દઈશું. તો આ રીતે આપણે આગળ વધશું. જે પ્રમાણે આપણા નિયમ છે તે પ્રમાણે રેગ્યુલારિટી ક્લાસમાં જોઈનિંગ માટેની, અને પ્રોપર એટેન્ટિવલી એટેન્ડિંગ ધ ક્લાસ, એ બંને બહુ મહત્વનું છે, રાઈટ? પ્રભુ ગઈ વખતનો રિપોર્ટ કાઢ્યો છે કે હજી કાઢવાનો બાકી છે? સાધના ચાર્ટ સબમિશન રિપોર્ટ છે પ્રભુ, રેડી છે. હા, ક્વિકલી કેન યુ શેર વિધિન 2 મિનિટ્સ? હા સર, જોઈ લઈ, ગ્રુપમાં શેર કરું કે તમને મોકલું? હા, અહીંયા જ શેર કરી દો ને પ્રભુ. હું તમને કોહોસ્ટ બનાવી દઉં છું, તો તમે શેર કરી દો, કારણ કે આપણે જનરલી કાયમ નથી કરતા, પણ મે બી મહિનામાં એકાદ વાર કરશું ને તો એની તરફ એક વેઇટેજ આવે, એક ફોકસ આવે, એટલા માટે જરૂરી છે, હે ને? તમે કોહોસ્ટ છો તો તમે શેર કરી શકો છો.
step. ઓકે, વિલાસ વિષ્ણુ તે પ્રભુ સાઇટ પર છે. ઓકે, નો પ્રોબ્લેમ પ્રભુ. તો આજથી NOI કરવાનું છે. તમારામાંના કેટલા લોકો એવા છે કે જેમને ઉપદેશામૃત જે છે એ આગળ કોઈ પણ આપણા લેવલ 2, 3, 4 કોઈ પણ લેવલમાં એમને પહેલા એકવાર એટેન્ડ કરેલું છે? હેન્ડ રેઝ કરી શકો? ઘણા બધા છે, 11 જણા, 13, 14. નાઇસ. ચાલો, બહુ સરસ. એટલે એટલીસ્ટ પૂર્વ ભૂમિકા તૈયાર છે. અને ફાઇન, થેન્ક યુ. હા પાર્થ પ્રભુ, યુ કેન પ્લીઝ શેર. જી. હા, સીમા સોની માતાજીએ કરાવ્યું હતું. વેરી નાઇસ. હા, ઘણા બધા તો ટીચર છે. કેતન પ્રભુએ શીખડાવેલું છે, સીમા સોની માતાજીએ શીખડાવેલું છે. વેરી નાઇસ. યસ. હા, તો થોડુંક એક્સપ્લેન કરશો? આપણા 7 દિવસની 7 આવી જોઈએ, રાઈટ? મેક્સિમમ. જી પ્રભુ. હા, સો જેમની 7 છે પહેલા એમના નામ લઈ લો. જી, સ્ટાર્ટિંગ ફ્રોમ અમિતા માતાજી, અમિતા રાવલજી, અનિતા ગોહિલજી, બેલા શાહજી, દર્શના રાજગોરજી, કલ્પના પટેલજી, પાર્થ દવે, પૂનમ માંડલજી. આટલા લોકોની 7 out of 7 છે. હરિબોલ. Yes. ઓલ કુમકુમ અભિનંદન. વેરી નાઇસ. પછી 6 માં છે અલ્પા વિક્રમ ગોરજી, અંકિત અધ્યારુજી, આરતી અઘાડાજી, ગીતા સથવારાજી, જયેન્દ્ર પંચાલજી, જિગ્નેશ દરબારજી, કીર્તિકુમાર બારિયાજી. આટલા લોકોની 6 out of 7 છે. હરિબોલ. અને પછી લેસ ધેન 6 બધા, બાકી બધા લેસ ધેન 6 માં છે, રાઈટ? જી બ્રો. સો એમને બધાને વિનંતી કે તમે બધા યુ આર ધ બેસ્ટ. અને મારી વિનંતી છે કે પ્લીઝ મેન્ટેન. તમે બધા કરતા જ હશો, પણ ચાર્ટ ભરવો ડેફિનેટલી એક પોતાનામાં એક્સરસાઇઝ છે અને થોડું ટેકનોસેવી હોવું જરૂરી છે આ એક્સરસાઇઝ માટે. અને ઇફ યુ આર નોટ રેગ્યુલર, પ્લીઝ બી રેગ્યુલર. અને જેવી રીતે બધા લાસ્ટ ટાઈમ એકવાર ડિસ્કસ થયું હતું કે તમે એલાર્મ મૂકી શકો છો કે કોઈ પણ રીતે, જેથી તમે ભૂલો નહીં અને તમે આ કરી શકો. ધીસ ઇઝ ઓલ્સો એ સર્વિસ, યુ નો. કન્સિસ્ટન્સી કરવી એ માત્ર પોતાને નહીં, બીજાને પણ પ્રેરણા આપે છે. એટલે પ્લીઝ યુ ઓલ ટ્રાય ટુ બી પંચ્યુઅલ વેરેવર. ખાલી ફિલઅપ કરવામાં, બાકી અધરવાઇઝ આઈ એમ શ્યોર કે તમે બધા તમારી રૂટીનમાં કરતા જ હશો. અત્યારે ઇન્ટરવ્યુઝ ચાલી રહ્યા છે, જે લોકોએ ઇનિશિએશન્સના ફોર્મ આપેલા છે. આજે સવારે પણ થોડોક સમય એમાં વ્યસ્ત હતો. તો ધીસ કન્સિસ્ટન્સી ઇઝ વન ઓફ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પાર્ટ. ઓકે, થેન્ક યુ પ્રભુ. સો ધીસ ઇઝ અબાઉટ સાધના ચાર્ટ અને એટેન્ડન્સ. એનીવે વિલ બી સેપરેટ રિપોર્ટ, રાઈટ? યસ પ્રભુ. અટેન્ડન્સ નું આજે અપડેટ કરશે મનદીપ પ્રભુ. આજની આવી જશે ને એટલે. ઓકે, ઓકે, થેન્ક્સ પ્રભુ. યસ. સો ચાલો આપણે શરૂઆત કરીએ. નેક્ટર ઓફ ઇન્સ્ટ્રક્શન, ઉપદેશામૃત જેને કહેવાય છે. ઉપદેશામૃત કોને આપેલું છે આપણને? રૂપ ગોસ્વામી. અને રૂપ ગોસ્વામી મારા હતા. 6 ગોસ્વામીઓમાંથી પહેલો ગોસ્વામી. હા, મુખ્ય છે. 6 ગોસ્વામીઓમાંના મુખ્ય છે. અને એવું કહી શકાય કે આપણા ઇસ્કોન જે છે, ઇસ્કોનની મુવમેન્ટ જે છે એમના અધ્યક્ષતામાં ચાલે છે. આજના લેસનમાં એ બધું જ કવર થઈ જશે. લેસનની એક ટૂંકી રૂપરેખા પણ અહીંયા આગળ છે. અને આઈ રિક્વેસ્ટ all of you to ensure attentiveness by switching on your videos. Okay, chalo, let us start. Okay. Nectar of instruction, Bhakti Rasamrut, Bhakti ઉપદેશામૃત જેને કહેવાય છે. અને just a moment. તો સેશન 1 જે છે અત્યારે આપણું, એમાં ચૈતન્ય મહાપ્રભુના જે ફોલોઅર્સ છે એમના મહત્વ વિશે આપેલું છે. ગૌડીય વૈષ્ણવિઝમ જે છે એના વિશે આપેલું છે.
ઉપદેશામૃતનું ઓવરવ્યૂ આપેલું છે અને 6 પ્રકારના જે આવેગો છે એના કંટ્રોલ વિશે આપેલું છે. સો I think we have opened number 2, but we will start with number 1. So ઉપદેશામૃત જે છે એ રૂપ ગોસ્વામી મહારાજ જે છે એમને આપેલી સૂચનાઓ છે. ચૈતન્ય મહાપ્રભુએ શિક્ષાષ્ટકમાં આપ્યું છે, રાઈટ? તો એમને 8 શ્લોકોનું શિક્ષાષ્ટકમાં આપ્યું. તો એવી રીતે રૂપ ગોસ્વામી મહારાજ જે છે એ ચૈતન્ય મહાપ્રભુનો સંદેશો પ્રચાર કરવા માટે એમને ખાતરી હતી કે હું જે મિશનની સ્થાપના કરું છું એ આવનારા યુગો સુધી એ મિશન જે છે એ આગળ જેને કહેવાય કે વધવાનું છે. તો પછી એક એવી ગાઈડલાઈન આપીને મારે જવું જોઈએ કે જે ગાઈડલાઈન જે છે એ ગાઈડલાઈનથી આ મિશનમાં જે લોકો પણ જોડાશે તે બધા જ ને ગાઈડન્સ મળી રહે કે વોટ ઇઝ એક્સપેક્ટેડ આઉટ ઓફ ધેમ. નહીં તો ઘણીવાર એવું હોય કે આપણી પાસેથી શું આશા છે એ જ ક્લિયરિટી ના હોય તો આપણે કેવી રીતે વર્તન કરીએ એ ખબર પડે નહીં, હે ને? So, okay, Kalpana Mataji also similarly not able to switch on video due to some issue. No problem. 2 of them sometimes can be allowed. So we'll start Nectar of Instruction, first session. So first 5 minutes જે છે એ શ્રીલા રૂપ ગોસ્વામીના ઉપર છે કે કેવી રીતે ચૈતન્ય મહાપ્રભુના પરંપરામાં એમના ફોલોઅર્સ જે છે એમનું શું મહત્વ છે. અને આપણે લેવલ 1 થી આપણે શીખીએ છીએ કે પરંપરાનું શું મહત્વ છે. પરંપરા ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્રાઇટેરિયા ભક્તિમાં આગળ વધવા માટે. કોઈ વ્યક્તિ પોતે જ એવું ના કહે કે મને જન્મથી જ્ઞાન મળી ગયું છે કે મારો કોઈ ગુરુ નથી, હું પોતે જ ગુરુ છું. એટલે આપણે બધા જે છીએ પરંપરામાં છીએ, એનું મહત્વ છે. પછી શ્રીલા પ્રભુપાદનો શું ઉદ્દેશ હતો, ઉપદેશામૃત એમને શા માટે આપ્યું આપણને. પ્રભુપાદે ઘણી બધી બુક્સ જે છે એનું ટ્રાન્સલેશન કર્યું. ઘણી બધી બુક્સ એવી છે પૂર્વવર્તી આચાર્યોની જેમની એમને ટ્રાન્સલેશન નથી કર્યું. સો હી ડિસાઇડેડ વેરી કેટેગરિકલી હી ડિસાઇડેડ કે વોટ હી વોન્ટ્સ ટુ ગીવ. એટલે શું એમનો પર્પસ હતો એ પણ અહીંયા આગળ આવી જશે. ઉપદેશામૃતનું ઓવરવ્યૂ અને ક્લાસરૂમ ડિસ્કશન આવશે પ્રભુપાદના કોટ ઉપર, એ આપણે જોશું. 6 પ્રકારના આવેગો વિશે જોશું અને એનું કંટ્રોલ કરવાના મહત્વ વિશે જોઈશું. બ્રેકઆઉટ સેશન રહેશે આમાં અને પછી ખાસ કરીને યાદ કરવાના શ્લોકો. તો ચૈતન્ય મહાપ્રભુનો જે ફોલોઅર્સ છે એમાં 6 ગોસ્વામીઓ જે છે એમાં રૂપ ગોસ્વામી અને સનાતન ગોસ્વામી 2 ભાઈ છે, આપણને ખબર છે. બંગાળના નવાબ જે છે નવાબ હુસેન એમના એ મુખ્યમંત્રી અને નાણામંત્રી. સનાતન ગોસ્વામી મુખ્યમંત્રી હતા, રૂપ ગોસ્વામી નાણામંત્રી હતા, આપણને ખબર છે. અને આપણે રોજ જે મંગલાચરણ દરેક ક્લાસમાં લેવલ 1, 2, 3, 4 બધામાં આપણે મંગલાચરણ બોલીએ છીએ. તો મંગલાચરણમાં ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય પહેલો શ્લોક છે અને પછી સેકન્ડ શ્લોક જે છે એ આ જે શ્લોક છે એની આપણે એના પ્રાર્થનામાં લેતા હોઈએ છીએ. કેમ? કારણ કે આપણે બીજા શ્લોકમાં, પહેલા શ્લોકમાં આપણે ગુરુને અને શ્રીલા પ્રભુપાદને આપણે પ્રણામ કરીએ છીએ. બીજા શ્લોકમાં આપણે રૂપ ગોસ્વામી મહારાજને પ્રણામ કરીએ છીએ. ઘણા બધાને ખબર નથી હોતી, બટ બાય ધ ટાઈમ યુ હેવ કમ ટુ ભક્તિ શાસ્ત્રી આપણને બહુ જ ક્લેરિટી હોવી જોઈએ કે રૂપ ગોસ્વામીનું એક અનન્ય સ્થાન છે ઇસ્કોનની મુવમેન્ટમાં, કૃષ્ણ કોન્શિયસનેસની ચળવળમાં. જેને કહેવાય કે એમની અધ્યક્ષતામાં ચાલી રહ્યું છે. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે. એટલે કે રૂપ ગોસ્વામી મહારાજ કે જેમને આ ભૌતિક જગતમાં, એકચ્યુઅલી આધ્યાત્મિક જગતમાં તો ઓલરેડી જેને કહેવાય કે આ લીલાઓ ચાલી રહી છે, પણ ભૌતિક જગતમાં એમને ચૈતન્ય મહાપ્રભુનું જે આ મિશન છે એને સ્થાપિત કર્યું. સ્થાપિતમ યેન ભૂતલે, હી હેઝ એસ્ટાબ્લિશ. પ્રભુપાદ ભગવદ્ ગીતાના પ્રિફેસમાં પણ લખે છે કે આ જે કૃષ્ણ કોન્શિયસનેસની મુવમેન્ટ છે એ ઓલ્ડ વાઇન ઇન ન્યૂ બોટલ, એવું કહે છે. ઓલ્ડ વાઇન ઇન ન્યૂ બોટલ મીન્સ કે ઓલરેડી આ ચળવળ ચાલુ જ છે, મેં ખાલી એનું નામ અલગ આપ્યું છે. અને જે ફોર્સ મળી રહ્યો છે ને એ ફોર્સ ચૈતન્ય મહાપ્રભુનો અને રૂપ ગોસ્વામીનો મળે છે. કોઈ મુવમેન્ટ એવી ના હોય કે જેને ફોર્સ વગર ચાલી શકે, અને કંઈક બળ જોઈએ. અને તો એ બળ જે છે એ બળ ક્યાંથી આવી રહ્યું છે? એ બળ રૂપ ગોસ્વામી મહારાજ પાસેથી આવી રહ્યું છે. એમની ઈચ્છા હતી કે ચૈતન્ય મહાપ્રભુની જે મુવમેન્ટ છે એ ખૂણે ખૂણે, ગામે ગામ, શહેરે શહેર, વ્યક્તિએ વ્યક્તિ સુધી પહોંચવી જોઈએ. એટલે પ્રભુપાદ બહુ જ ક્લિયરલી મેન્શન કરે છે લગભગ મોટાભાગના એમના પુસ્તકોમાં કે ધીસ મુવમેન્ટ હેઝ અ
પાવર ઓફ રૂપ ગોસ્વામી. એમની શક્તિથી આ મુવમેન્ટ ચાલે છે. એમને એસ્ટાબ્લિશ કરી છે અને એ જ ફેલાવી રહ્યા છે. આપણાથી પણ જો કંઈ થઈ શકતું હોય, કોઈ એક વ્યક્તિ પણ આપણા થકી કૃષ્ણ કોન્શિયસનેસમાં આવી શકતો હોય, આપણા થકી હરે કૃષ્ણનો જપ કરી શકતો હોય, કે આપણા કહેવાથી એ ભગવદ્ ગીતા, ભાગવતમ, ચૈતન્ય ચરિતામૃતનું અધ્યયન કરી શકતા હોય, ક્લાસમાં આવી શકતા હોય, તો ચોક્કસ સમજવાનું કે આમાં બળ જે છે રૂપ ગોસ્વામી મહારાજથી આવી રહ્યું છે. ધીસ ઇઝ હિઝ ફોર્સ. આપણી વાણીમાં બળ એટલું નથી હોતું જેટલું એમની કૃપામાં બળ હોય છે. સો દેટ ઇઝ ધ મેઇન થિંગ. સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. એટલે આ રેટોરિક ક્વેશ્ચન છે. કેવું કે તમે મને ક્યારે તમે મને તમારા ચરણોમાં શરણ આપશો, હે ને? બહુ સરસ, જેને કહેવાય ને કે હૃદયની આર્દ્રતા છે. એટલે જ્યારે પણ આ શ્લોક બોલતા હોઈએ ત્યારે આપણા હૃદયમાં આ ભાવ આવવો જોઈએ કે હે રૂપ ગોસ્વામી મહારાજ, ક્યારે મને તમારા ચરણ કમળોમાં શરણ આપશો. બહુ સરસ. ભગવાન જે છે અહીંયા આગળ ચૈતન્ય મહાપ્રભુના જે ઉત્તરાધિકારીઓ, અથવા તો એમ કહી શકાય કે એમની પરંપરામાં જે આવ્યા, એના ઉપરનું અહીંયા આગળ જેને કહેવાય કે એક વર્ણન આપેલું છે ચૈતન્ય ચરિતામૃતના વર્સિસમાંથી, કે પ્રાર્થના એવી છે કે હે ભગવાન, વૃંદાવનમાં જે શ્રી કૃષ્ણજીની લીલાઓ જે છે એ લીલાઓને પુનરુત્થાન કરવા માટે રૂપ ગોસ્વામી મહારાજ જે છે એ પોતાના હૃદયપૂર્વક જેને કહેવાય કે લાગેલા છે. અને એના કારણે, એમના પ્રયત્નોના કારણે જે કૃષ્ણજીની લીલાઓ વૃંદાવનમાં જે છે એ જાણે કે એમ કહેવાય કે ફરીથી આપણી નજર સમક્ષ આવી શકી છે. વૃંદાવન ધામ સંપૂર્ણ ધ્વસ્ત થઈ ગયું હતું. આપણને ખબર છે કે મોગલોએ કર્યું એ પહેલા જ્યારે ગૌતમ બુદ્ધ આવ્યા, તો ગૌતમ બુદ્ધ આવ્યા ત્યારે એ સિંગલ પર્પસ લઈને આવ્યા હતા કે લોકોને તમોગુણમાંથી એટલીસ્ટ સત્વગુણમાં થોડાક લાવી શકાય, કારણ કે લોકો યજ્ઞો કરીને પશુઓની બલિ ચડાવતા હતા. તો ગૌતમ બુદ્ધ ભગવાનના અવતાર હોવા છતાં એમને સુપ્રીમ ટ્રુથ જે છે, જેને કહેવાય કે સંપૂર્ણ સત્ય, એ એમને સમજાવ્યું નથી. એમને એવું કીધું કે પહેલા તો તમે આ પશુ હત્યા બંધ કરો, અહિંસા પરમો ધર્મ, હે ને? તો એમને એ વખતે એવું કીધું કે બધા વેદોને, પુરાણોને, ઉપનિષદોને તમે કૂવામાં નાખી દો, નદીઓમાં પધરાઈ દો, મંદિર પૂજા બંધ કરી દો, યજ્ઞો બંધ કરી દો. સો હી સ્ટોપ ધેટ ઓલ ધીસ થિંગ્સ. અને આખું વૃંદાવન જે છે એ જેને એમ કહેવાય કે આખું વ્રજધામ ને એ બધું જમીન દોસ્ત થઈ ગયું હતું. તો રૂપ ગોસ્વામી મહારાજ જે છે એ એમને જેને કહેવાય કે આગેવાની લીધી અને બધા જ સ્થળો જે છે, જે લગભગ જેને કહેવાય કે કોઈને ખબર જ નથી, કારણ કે 5000 વર્ષનો સમય એટલે બહુ મોટો સમય છે. ને એમાં જો કન્ટિન્યુટી ના રહે, ઇવન તમે ઘરમાં જ વિચારો, કોઈ સિસ્ટમ હોય તમારા ઘરમાં, 5 દિવસ કે 10 દિવસ કે થોડાક મહિના સુધી તમે એ સિસ્ટમ ઇમ્પ્લિમેન્ટ ના કરો, તો બધું જ જે પહેલાનું કરેલું હોય એ બધું જેને કહેવાય કે નષ્ટપ્રાય થઈ જતું હોય છે. એટલે આ તો 5000 વર્ષ જ્યારે આ બધું જતું રહ્યું, ત્યારે એક એક જગ્યાને શોધવી અને એસ્ટાબ્લિશ કરવી કે અહીંયા જ આ લીલા થઈ હતી. અને ભગવાનના જે વિગ્રહ, ભગવાનના પુત્રના પુત્ર વજ્રનાભે બનાવ્યા હતા, એ બધા જ વિગ્રહને શોધી કાઢવા, જેને કહેવાય કે ભગવાનની ઉપસ્થિતિ અનુભવ કરાવે એવા મંદિરોની સ્થાપના કરવી, ધામનું મહાત્મ્ય પુનઃ સ્થાપિત કરવું, આ બધા કાર્ય જે છે એ કરવા માટે એમને પોતાની જાતને નીચોવી નાખી. જો એમ આમ જોવા જાવ તો કોઈ પણ ભક્તને ચોઈસ આપવામાં આવે તો એ શું કરે, તો કે ભગવાનની સાથે રહેવું ગમે એને, હે ને? તો એવી રીતે છડ ગોસ્વામીને, ખાસ કરીને સનાતન ગોસ્વામીને, રૂપ ગોસ્વામીને ઈચ્છા શું હોય કે ચૈતન્ય મહાપ્રભુની સાથે રહીએ, પણ ચૈતન્ય મહાપ્રભુએ ના પાડી છે. ના, તમારો રોલ આ અવતારમાં અલગ છે, તમારે આખું વૃંદાવન સજીવન કરવાનું છે. અને એટલે જેવી રીતે તમને યાદ હોય તો માયાપુર ધામ જે છે, જ્યાં આગળ શ્રી કૃષ્ણ ચૈતન્ય મહાપ્રભુનો જન્મ થયો હતો, એ કોણે રિવાઈવ કર્યું હતું, કોણે શોધી કાઢ્યું હતું? એ ભક્તિ વિનોદ ઠાકોરજી. ભક્તિ વિનોદ ઠાકોરજી. સરસ. તો એવી જ રીતે વૃંદાવન ધામ છે, જ્યાં એક એક સ્થળ, જ્યાં જ્યાં જે જે લીલાઓ થઈ હતી, પ્રત્યેક સ્થળ શોધવાનું, પ્રત્યેક વન શોધવાનું, પ્રત્યેક ઘાટ શોધી કાઢવાનું, કયા ઘાટ ઉપર કેસીનો વધ થયો હતો, રાઈટ? એવરીથિંગ એન્ડ એનીથિંગ, આઈ મીન બધું જ, દરેક ભગવાનના વિગ્રહો શોધી કાઢવાના. આ બધું જ જે છે એ આપણા માટે કૃપા કરીને રૂપ ગોસ્વામી મહારાજે કરેલું છે. અને પુસ્તકો પણ આપ્યા કે જેથી કરીને લોકોને જેને કહેવાય કે ઇઝી થઈ પડે કે યસ, કૃષ્ણ વોઝ ધેર, કૃષ્ણ ઇઝ ધેર એન્ડ કૃષ્ણ વિલ બી ધેર ફોર એવર. અને આ રીતે એમને આખા જગતમાં કૃષ્ણ ભાવનામૃત ફેલાવી. એકચ્યુઅલી એમના પછી પણ જે આચાર્યો આવી ગયા છે આપણા,
જે પરંપરામાં આપણા આચાર્યો જે છે એ બધા જે છે એ એમના જ જેને કહેવાય ને કે એમના જ ફોર્સથી અથવા તો એમની જ શૃંખલામાં જેને કહેવાય મિશનને અધૂરા મિશનને પૂરું કરવા માટે આવે છે. જ્યારે શિલા પ્રભુપાદને પૂછ્યું કે રૂપ ગોસ્વામી મહારાજ આટલા બધા પાવરફુલ હતા, ભક્તિ વિનોદ ઠાકુર મહારાજ આટલા પાવરફુલ હતા, ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ ઠાકુર આટલા બધા પાવરફુલ હતા, શું કામ આખી વિશ્વમાં એમને જ ના ફેલાવી દીધું? તો પ્રભુપાદ બહુ જ હસતા હસતા કહે છે કે બીકોઝ હી વોન્ટેડ અસ ટુ બી પાર્ટ ઓફ હિઝ મિશન. એટલે એ પોતે જ કરી શકતા હોય પણ એમને એ નથી કર્યું, કારણ કે તમે ને હું એમાં કંઈક પદાર્પણ કરી શકીએ, નિમિત્ત બની શકીએ, તેના માટે એમને આપણા માટે છોડ્યું છે. તો રૂપ ગોસ્વામીજીના હૃદયમાં પ્રવેશ કરવાથી શ્રી ચૈતન્ય મહાપ્રભુ જે છે એ એમ કહેવાય કે એમને શક્તિમાન કરે છે કે જેથી કરીને બધા જ જે સત્યો છે, કારણ કે ઘણા બધા પુસ્તકો એમને આપ્યા, એ બધા જ પુસ્તકો જે છે એમાં ભક્તિનું જે તત્વ છે, જ્ઞાન છે, એ પ્રકાશિત થઈ શકે. અને એમને પોતે પણ એમને ડાયરેક્ટલી પણ નોલેજ આપ્યું, 1 to 1 પણ, જેથી કરીને એ બધા જ જે પરંપરામાં નિર્ણયો લેવાના હોય, કારણ કે પરંપરા આગળ વધારવી દેટ મીન્સ કે સ્થળ, કાળ અને પરિસ્થિતિ પ્રમાણે નિર્ણયો લેવા, ટાઈમ, પ્લેસ અને સર્કમસ્ટન્સીસ, રાઈટ, એ દરેક વ્યક્તિએ લેવાના હોય છે. એ પરંપરામાં જે કોઈ પણ પરંપરામાં મિશનને આગળ વધારતું હોય તો એમાં બહુ જ ક્રિટિકલ પોઝિશન રૂપ ગોસ્વામી મહારાજની હતી અને ચૈતન્ય મહાપ્રભુએ એમને એટલા એમ્પાવર કર્યા હતા કે આ રીતે આ બધા નિર્ણયો લઈ શક્યા. Until and unless somebody is empowered, it is not possible to take right decision. હે ને? તો પ્રભુપાદ પણ ઘણીવાર એમના સ્ટેટમેન્ટમાં કહે છે કે ઘણા બધા બીજા લોકો જે છે એમની ઉપર શંકા કરતા હોય છે કે આ વ્યક્તિ જે છે એ ખરેખર ભક્ત છે કે નહીં, ને આ બધા મલેચ્છો, યવનોને બધાને કેવી રીતે તમે ભક્તિ આપી શકો? તો પ્રભુપાદ બહુ ક્લિયરલી કહે છે કે તમે એટલું તો વિચાર કરો કે હું મારી પોતાની શક્તિથી આ 10,000 યંગ યુવાનોને, એ પણ યુરોપ અમેરિકાના, એમને હું કૃષ્ણ કોન્શિયસનેસમાં કેવી રીતે લાવી શકું? Until and unless there is a force of Krishna, it is not possible. એટલે રૂપ ગોસ્વામી મહારાજ જે છે એમની પાસે ચૈતન્ય મહાપ્રભુના આશીર્વાદ અને બળ પ્રાપ્ત હતું. એટલે રૂપ ગોસ્વામી મહારાજ જે છે એ ચૈતન્ય મહાપ્રભુના જે પર્સનલ આસિસ્ટન્ટ, સેક્રેટરી જેમને કહેવાય, એવા સ્વરૂપ દામોદર ગોસ્વામી જે છે એમના ખાસ મિત્ર હતા અને ખૂબ જ ભગવાનના અત્યંત પ્રિય હતા. ચૈતન્ય મહાપ્રભુનો જે પ્રેમ હતો, ચૈતન્ય મહાપ્રભુ જેને કહેવાય ભગવત ભક્તિ પ્રેમ, ભગવાન પોતે ભક્તિના આવેશમાં હતા, એને રૂપ ગોસ્વામી મહારાજ જે છે એ બહુ જ સુંદર રીતે વ્યક્ત કરી શકતા હતા. અને બધા જ નિયમો જે ચૈતન્ય મહાપ્રભુએ કીધા એને પ્રોપરલી એ ફોલો કરી શકતા હતા, કેરફુલી એકદમ, કારણ કે ભક્તનો એ સ્વભાવ હોય છે, ઇઝ ઓલવેઝ કેરફુલ એન્ડ ફિયરફુલ. તો એ બહુ જ કાળજીપૂર્વક એ નિયમોનું પાલન કરી શકતા હતા. અને બધા જ ભગવાન શ્રી કૃષ્ણની જે લીલાઓ છે એમને જેને કહેવાય લિપિબદ્ધ કરી હતી. ચૈતન્ય મહાપ્રભુએ એમની જે દયા જે છે એ જેને કહેવાય રૂપ ગોસ્વામી મહારાજ દ્વારા બાકીની સામાન્ય જનતા, તમારા મારા ઉપર ફેલાવવા માટે એમને મેગ્નિફાઈંગ લેન્સ બનાવ્યા છે કે જેના દ્વારા અનેક ગણી થઈને એમની કૃપા આપણા બધા ઉપર આવે છે. અને રૂપ ગોસ્વામી મહારાજ જે છે એ કોણ છે? તો ગૌર ગણોદેશ દીપિકા નામનું એક પુસ્તક છે કે જેમાં ચૈતન્ય મહાપ્રભુની લીલા વખતે જે કોઈ પણ પાર્ષદો આવ્યા એ પાર્ષદોની કૃષ્ણ ભગવાનની લીલામાં શું ભૂમિકા હતી ને એની હારે એને કનેક્ટ કરેલી છે, કમ્પ્લીટલી કનેક્ટેડ. એકે એક વ્યક્તિ ચૈતન્ય મહાપ્રભુના લીલાઓમાં જે કોઈ પણ વ્યક્તિ છે એ કૃષ્ણજીની લીલામાં એ કઈ વ્યક્તિ હતા એ પરફેક્ટ આપેલું છે. તો એમાં રૂપ ગોસ્વામી મહારાજ જે છે એના વિશે આપેલું છે કે એક રાધાજીની જે ગોપીઓ હતી, અષ્ટગોપી, એમાં રૂપમંજરી હતા અને એમને ફરીથી જેમને કહેવાય કે ચૈતન્ય મહાપ્રભુના મિશનમાં પ્રદાન કરવા માટે પુનઃ જન્મ લીધેલો છે. શ્રીલા રૂપ ગોસ્વામી જે છે એ આમ જોવા જાવ તો લીડર ઓફ ઓલ ધ ગોસ્વામીઝ. તમને તમારામાંથી ઘણા બધાને ખબર હશે રૂપ ગોસ્વામી મહારાજનું કીર્તન સ્થળી અને એમનું સમાધિ મંદિર ક્યાં આવેલું છે? હરે કૃષ્ણ. એમાં એ ઓડિબલ? દામોદર મંદિર, વૃંદાવન. રાધા દામોદર મંદિર, રાઈટ. તમે લોકો આપણે બધા ઇસ્કોનમાં ફોલો કરતા હોઈએ ને આપણે વૃંદાવન દર્શન માટે જઈએ તો આપણે બધાએ
ચોક્કસ એ જગ્યાની મુલાકાત રહેવી જોઈએ. ત્યાં બેસીને પ્રભુપાદે ભાગવતમનું હા, હરી બોલ. ફોર 12 years 12 વર્ષ સુધી પ્રભુપાદ ત્યાં આગળ એક ઓરડીમાં, નાનકડી ઓરડીમાં રહેતા હતા. અને એક્ઝેક્ટલી એ ઓરડીની પોઝિશન તમે જુઓ તો એની બારીમાંથી ડાયરેક્ટલી રૂપ ગોસ્વામી મહારાજની ભજન સ્થલી અને એમની સમાધિ જે છે એ દેખાય. પ્રભુ આગ જે લગાવેલી છે કિચનમાં એ જ છે? શું કહો છો? કિચનમાં જે આગ કન્ટિન્યુઅસ જલતી રહે છે એ જ જગ્યા છે બીજું? અચ્છા, નહીં, ધેટ મને એટલું આગનું તો ખ્યાલ નથી, પણ એમનું કિચન છે સાવ નાનું, 3x3 નું, હે ને, એક નાનકડું કિચન છે પ્રભુપાદનું, અને એની બારીમાંથી ડાયરેક્ટલી આ દેખાય છે રૂપ ગોસ્વામી મહારાજની સમાધિ. એટલે અને ત્યાં આગળ એ જે રાધા દામોદર મંદિર છે ત્યાં આગળ ઘણી બધી સમાધિ છે. એક જીવ ગોસ્વામીની પણ સમાધિ ત્યાં આગળ છે. જીવ ગોસ્વામીના આરાધ્ય જે છે એમની ત્યાં આગળ આરાધના કરવામાં આવે છે. ત્યાં આગળ કૃષ્ણદાસ કવિરાજ ગોસ્વામી કે જેમને ચૈતન્ય ચરિતામૃત ગ્રંથ આપ્યો એમની પણ સમાધિ છે. એટલે વૃંદાવનમાં જે સપ્ત દેવાલય ગણાય છે એ સપ્ત દેવાલયમાંનું એક છે આ. અને ત્યાં આપણા જે ઇસ્કોન ફોલોઅર્સ જે છે એ જરૂર ત્યાં આગળ રેગ્યુલર દર્શન માટે જતા હોય છે. અને બીજું ઇવન પ્રભુપાદ પોતે ત્યાં આગળ રહ્યા. દેટ શોઝ ધ ઇમ્પોર્ટન્સ કે રૂપ ગોસ્વામી મહારાજ નું કેટલું જેને કહેવાય કે મહત્વ છે આપણી મુવમેન્ટમાં. પ્રભુપાદ એવું કહે છે કે ઇસ્કોન જે છે એમાં જે કોઈ પણ જોડાય છે અને ઇસ્કોન દ્વારા કૃષ્ણ કોન્શિયસનેસમાં આગળ વધે છે એ બધાને એક નામથી બોલાવાય છે. એ નામ છે રૂપાનુગા. તો રૂપાનુગાની સંધિ છૂટી પાડી છે રૂપ વત્તા અનુ. રૂપ એટલે શ્રીલા રૂપ ગોસ્વામી અને અનુગ એટલે કે ફોલોઅર. તો આપણે બધા કોણ છીએ? આપણે બધા રૂપાનુગા છીએ, શ્રીલા રૂપ ગોસ્વામીના ફોલોઅર છે, એમના પરંપરામાં આવીએ છીએ. એટલે પરંપરામાં આવવું એટલે શું? પરંપરામાં આવવું એટલે બે વસ્તુ છે. પરંપરામાં આવવું એટલે કે પરંપરામાં આવતા નીતિ નિયમોનું પાલન કરવું, એની આદેશોને જેને કહેવાય કે ખૂબ દ્રઢતાપૂર્વક વળગી રહેવું, નંબર 1. નંબર 2, એ પરંપરાને આગળ વધારવા માટે પ્રયત્નશીલ હોવું, ધેટ ઇઝ નંબર 2. અને નંબર 3, આ બે કરવાના કારણે, એના નિયમોને વળગી રહેવાના કારણે અને એને આગળ ફેલાવવાનો પ્રયત્ન કરવાના કારણે આખી પરંપરાના આશીર્વાદ આપણને જેને કહેવાય કે અદૃશ્ય રીતે પ્રાપ્ત થતા હોય છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ઇફ વી ડુ ધીસ 2 થિંગ્સ, વન ઇઝ ફોલોઈંગ ધ કમાન્ડ્સ, કે જે કંઈ પણ આપણને આદેશ આપવામાં આવે છે, 4 નિયમોનું પાલન કરવું, મિનિમમ 16 માળા કરવી, અને એ સિવાય પણ લાઈક રેગ્યુલર ભાગવતમની અધ્યયન કરવું, ભક્તોના સંઘમાં રહેવું, સવારે મંગલ આરતી કરવી, આ બધું જે છે આપણે જેમ જેમ રેગ્યુલર ફોલો કરીએ. અને બીજું કે હૃદયપૂર્વક બીજી વ્યક્તિઓને પણ આ કૃપા પ્રસાદ અમૃત પ્રાપ્ત થવાનો પ્રયત્ન કરીએ તો ઓટોમેટિકલી પરંપરાનો આશીર્વાદ આપણને પ્રાપ્ત થતો હોય છે. એટલે રૂપ ગોસ્વામી જે છે એ એમ કહી શકાય કે આ આખી પરંપરા છે એમાં સૌથી આગેવાન છે. અને આપણે એટલા માટે એમને ફોલો કરવા જોઈએ. અને નેક્ટર ઓફ ડિવોશન જે છે એમાં પણ જે પરપટ આપેલો છે, ભાવાર્થ આપેલો છે, તેમાં પણ પ્રભુપાદ સેમ વસ્તુ જેને કહેવાય કે રિપીટ કરે છે. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ જે છે, જે શ્રીલા પ્રભુપાદના ગુરુ છે, એ રૂપાનુગા હતા. રૂપાનુગા એટલે કે રૂપ ગોસ્વામીને ફોલો કરતા હતા. તો અને પ્રભુપાદ જે છે એ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજને ફોલો કરતા હતા. માટે આ જે કૃષ્ણ કોન્શિયસનેસ મુવમેન્ટ જે છે, આપણી ઇસ્કોનની મુવમેન્ટ જે છે, એ ડાયરેક્ટ સુપરવિઝનમાં, આ પ્રભુપાદના શબ્દો છે, એક્ઝેક્ટ વર્ડ્સ ઓફ શ્રીલા પ્રભુપાદ, Krishna consciousness movement is conducted under the supervision of Srila Rupa Goswami. આપણને એમ થાય કે અરે ભાઈ, જે વ્યક્તિ 500 વર્ષ પહેલા હતા, ગુજરી ગયા છે, એ વ્યક્તિ અત્યારે કેવી રીતે સુપરવાઇઝ કરી શકે? તો ચોક્કસ આપણે એવું માનવાનું અને જેને કહેવાય ને કે દ્રઢતાપૂર્વક આપણા મનમાં ઠસવું જોઈએ કે એ વગર આ શક્ય જ નથી. કે જે આજના જમાનાના લોકો છે, મારા તમારા જેવા, ઇવન નેક્સ્ટ ટુ નેક્સ્ટ જનરેશન છે, ઇવન યુવાન તમે જુઓ, એકદમ યંગ લોકો પણ જે રીતે આ મુવમેન્ટમાં જોડાઈ રહ્યા છે, until unless there is a force, somebody which is, we are not able to tangibly identify, he is driving them. એટલે this is the reason કે આખી મુવમેન્ટ જે છે આટલી સરસ રીતે આગળ વધી રહી છે. અનેક ભક્તો દેશ વિદેશમાંથી, ગામે ગામમાંથી જેને કહેવાય કે એનો લાભ લઈ શકે છે. ઇટ ઇઝ ઓનલી બીકોઝ રૂપ ગોસ્વામી મહારાજનું સુપરવિઝન છે. સુપરવિઝન હોવું એટલે શું? સુપરવિઝન હોવું એટલે જવાબદારી લે. સુપરવિઝન, તમે કોઈ પણ કંપની કે કોઈ પણ
ઓર્ગેનાઇઝેશનમાં સુપરવાઇઝર એટલે શું કે જે કામ કરતા હોય એ લોકોની કમ્પ્લીટ જવાબદારી એના સુપરવાઇઝ કરનારાને નહીં હોય છે. એક્ઝામમાં સુપરવાઇઝર હોય તો શું જોવે કે ભાઈ બરાબર એક્ઝામ થઈ રહી છે કે નહીં, ટાઈમ પર પેપર અપાયા છે કે નહીં, કે કોઈ ખોટી રીતે પેપરમાં જવાબ નથી લખી રહ્યો. ઘરમાં માતા પિતા શું હોય છે, દે આર સુપરવાઇઝિંગ ધેર ચિલ્ડ્રન, રાઈટ. તેમની જવાબદારી શું છે, બાળકોનો ઉછેર કેળવણી બરાબર મળે છે કે નહીં. એવી રીતે આપણી આ જે મુવમેન્ટ જે છે, ચળવળ જે છે, એ ચળવળનું કમ્પ્લીટ સુપરવિઝન થઈ રહ્યું છે રૂપ ગોસ્વામી મહારાજ દ્વારા. ઇટ્સ અ વેરી ઇમ્પોર્ટન્ટ થિંગ વી શુડ ઓલ રિયલાઇઝ. રૂપ ગોસ્વામીનું મહત્વ જે વ્યક્તિ સમજે તે જ ઇસ્કોનને, જેને એમ કહેવાય કે એના પાયાને અને એની જે આખી જેને કહેવાય કે એના બળને એ સમજી શકે છે. રૂપ ગોસ્વામી મહારાજ 6 ગોસ્વામીઓમાં આમ જોવા જાવ તો મોટામાં મોટા તો સનાતન ગોસ્વામી મહારાજ હતા, અને અધરવાઇઝ પણ તમે જુઓ તો 6 ગોસ્વામી જે છે એ અદ્ભુત ભગવાનના ભક્તો હતા, પણ રૂપ ગોસ્વામી મહારાજ જે છે એ લીડર હતા, કારણ કે એમને સ્પેશિયલ ઓર્ડર મિશન એસ્ટાબ્લિશ કરવા માટેનો આપવામાં આવ્યો હતો. અને એમને વિચાર્યું કે મેં પુસ્તકો તો ઘણા બધા લખ્યા અને એટલું બધું વાંચવાનું સમજવાનું બહુ મુશ્કેલ થઈ જશે, હે ને. ઇનફેક્ટ ભક્તિ વિનોદ ઠાકુર મહારાજ આવ્યા ને ત્યારે પણ એમને થયું કે રૂપ ગોસ્વામી મહારાજે જે આપ્યું છે એ લોકો સમજી જ નહીં શકે. એ વખતે ઇટસેલ્ફ આખું જે ગૌડી વૈષ્ણવિઝમ છે એ જેને કહેવાય કે ઇન વન સેન્સ ડાયરેક્શનલેસ સિચ્યુએશન આવી ગઈ હતી, કારણ કે લોકો એ સમજી શકે એ સિચ્યુએશનમાં નહોતા. એટલે એમને થયું કે હું આટલું બધું આપીને જઉં છું, લેટ મી ગીવ વેરી કન્ડેન્સ ઇન્સ્ટ્રક્શન. વેરી કન્ડેન્સ એટલે કે જેને કહેવાય કે ઓછામાં ઓછી પણ આટલું પાલન કરે તો એ ચોક્કસ એની કૃષ્ણ ભાવનામૃતમાં પ્રગતિ કરી શકે. એટલે એમને આ ઉપદેશામૃત આપ્યું. અને ચૈતન્ય મહાપ્રભુ જે છે એ જેવી રીતે 8 શ્લોકો વાળું શિક્ષાષ્ટકમ છોડી ગયા, તેવી રીતે રૂપ ગોસ્વામી મહારાજ જે છે એ આપણને શુદ્ધ વૈષ્ણવ બનાવવા માટે બહુ જ મહત્વનું છે. શુદ્ધ ભક્ત બનવું. આપણો ટાર્ગેટ જે છે હંમેશા હાઈ હોવો જોઈએ લાઈફમાં, નહીં મીડિયોકર ભક્ત બનીને રહી જવું કે ઘણા બધા વર્ષો નીકળી જાય તો બી ભલે અંદર આપણને એવું હોય કે હું તો આટલા વર્ષથી ભક્તિમાં છું, પણ એક નવોદિત ભક્તની જેમ જ આપણી જેને કહેવાય સાધના લડખડાતી હોય કે આપણા વિચારો જે છે એ વધારે કૃષ્ણ કોન્શિયસ ના થતા હોય, એવું ના થવું જોઈએ. તો આપણે શુદ્ધ વૈષ્ણવ બનીએ એવો આપણો ટાર્ગેટ હોવો જોઈએ, ઉત્તમ ભક્ત બનીએ એવો આપણો ટાર્ગેટ હોવો જોઈએ. અને એના માટેની જે સૂચનાઓ છે એ સૂચનાઓ રૂપ ગોસ્વામી મહારાજ આપણને આપી ગયા. આ ભૌતિક જગતમાં બધા જ જે છે એ આમ જોવા જાવ તો રજોગુણ અને તમોગુણમાં ઘેરાયેલા છે, હે ને. બધા જ એવરીબડી ઇઝ લાઈક ધેટ. અને એમાં કળિયુગમાં તો ખાસ, કળિયુગમાં જે પ્રાધાન્ય હોય છે એ તમોગુણનું પ્રાધાન્ય હોય છે અને થોડોક રજોગુણ હોય છે. સત્વગુણ તો લગભગ નહિવત હોય છે. એટલે રૂપ ગોસ્વામી મહારાજ બહુ જ ક્લિયરલી જેને કહેવાય કે આ સૂચનાઓ દ્વારા એવું ચાહતા હતા કે જે કોઈ વ્યક્તિને આ કૃપા પ્રસાદ પ્રાપ્ત થાય કૃષ્ણ કોન્શિયસનેસનો, હરે કૃષ્ણનો જપ કરતો થાય અને એને રિયલાઇઝ થાય કે જીવનનો ધ્યેય કંઈક અલગ છે, આ બધા જે જીવે છે એ પશુઓની જેમ જીવવાનું નથી, તો એણે પોતાની જાતને સત્વગુણના પ્લેટફોર્મ પર લઈ આવવી જોઈએ. અને એ કેવી રીતે આવશે સત્વગુણના પ્લેટફોર્મ પર? સત્વગુણ કરવાથી તો આવશે નહીં. તો આ સૂચનાઓનું આપણે જ્યારે પાલન કરશું ત્યારે બધી જ જેને કહેવાય ને કે પગલે ને પગલે આગળ વધવાની સૂચનાઓ આપણને અંદરથી જ મળશે. જો આપણે ઉપદેશામૃતની સૂચનાઓનો અમલ કરશું, એને વિશે વધારે જેને કહેવાય કન્ટેમ્પલેટ કરશું, એટલે વિચારવું, એના વિશે અમલ કરવાનો પ્રયત્ન કરવો, સતત જેને કહેવાય વોરિયર, હંમેશા લડતા એવું કે ના, મારા ઇન્દ્રિયો, મારી જાત ઉપર પ્રભુત્વ લઈને મારે ઉત્તમ ભક્ત બનવું છે, શુદ્ધ વૈષ્ણવ બનવું છે, એવો આપણે પ્રયત્ન કરવાની આપણને બળ જે છે, દિશા જે છે એ આ શ્લોકોમાંથી પ્રાપ્ત થાય છે. પ્રભુપાદ લખે છે કે ફોલોઅર ઓફ કૃષ્ણ કોન્શિયસનેસ મુવમેન્ટ શુડ બીકમ અ પરફેક્ટ ગોસ્વામી. ગોસ્વામી, ગો એટલે ઇન્દ્રિયો અને સ્વામી એટલે એનો માલિક. ઇન્દ્રિયોના માલિક બનવું જોઈએ અને એ પણ કેવા? પરફેક્ટ, એકદમ સંપૂર્ણ. જે કોઈ પણ કૃષ્ણ કોન્શિયસનેસમાં આવે એને આવું કરવું જોઈએ. અને અનલેસ વન કંટ્રોલ્સ હિઝ સેન્સીસ એન્ડ માઇન્ડ, આપણે જ્યાં સુધી કોઈ વ્યક્તિ પોતાની ઇન્દ્રિયોને અને મનને નિયમન ન કરે ત્યાં સુધી એ ગોસ્વામી બની શકતો નથી. બહુ જ મોટી વાત છે. ગોસ્વામી, ઇન્દ્રિયોનો સ્વામી. પ્રભુપાદ બીજો શબ્દનો ઉપયોગ કરે છે, ગોદાસ. જ્યાં સુધી વ્યક્તિ કૃષ્ણ કોન્શિયસનેસમાં નથી આવતો ત્યાં સુધી મોટે ભાગે એનું વલણ શું હોય છે કે ઇન્દ્રિયોના દાસ તરીકે. કાંઈ પણ ઇવન પતિ પત્ની પણ વાતચીત કરતા હોય તો કેવી રીતે
પોતાના ઇન્દ્રિયોની જેને કહેવાય તૃપ્તિ કરવી, અહીંયા ફરવા જશું, અહીંયા ખાવા જશું, અહીંયા પહેરવા જશું, આ રીતે ભોગવશું, આ રીતે જેને કહેવાય કે પોતાનો દબદબો વધારશું, બસ ધીસ ઇઝ ઓલ. સો જ્યાં સુધી કૃષ્ણ કોન્શિયસનેસમાં ના આવે ત્યાં સુધી આ જ પ્રકારની વાતો હોય. અને પણ જેમ કૃષ્ણ કોન્શિયસનેસમાં આવે તો એને એમ થાય કે ગોદાસ નથી બનવું, મારે ઇન્દ્રિયોના દાસ નથી, મારે ગોસ્વામી બનવું જોઈએ. સો પ્રભુપાદ કહે છે ટુ એચીવ ધ હાઈએસ્ટ સક્સેસ ઇન લાઈફ, જીવનનું જે સૌથી ઉચ્ચતમ પરમ લક્ષ્ય જે છે પ્રાપ્ત કરવા માટે વ્યક્તિએ ગોસ્વામી બનવું જોઈએ. અને ગોસ્વામી એટલે ઇન્દ્રિયોના સ્વામી બન્યા પછી વ્યક્તિ ભગવાનનો ભક્ત બને છે. ધીસ ઇઝ સમથિંગ વેરી નાઇસ ટ્રુથ વિચ ઇઝ અનકવર્ડ, કે જ્યાં સુધી આપણે ઇન્દ્રિયોના સ્વામી ન બનીએ ત્યાં સુધી આપણે ભગવાનના ભક્ત ન બની શકીએ. રાઈટ. સો પહેલો તો અર્થ છે, પહેલો પોઈન્ટ છે કે આપણે રૂપ ગોસ્વામીના આદેશોનું પાલન કરી આપણે ગોસ્વામી બનવાનો પ્રયત્ન કરીએ અને પછી આપણે ભગવાનના ભક્ત બની શકીએ. અને એના માટે ઉપદેશામૃતની જે આદેશો જે છે એનું પાલન કરવું જોઈએ. શિલા રૂપ ગોસ્વામી જે છે એ આપણને જેને કહેવાય ને આંગળી પકડીને દોરવા માંગે છે. ચૈતન્ય મહાપ્રભુએ જે કંઈ પણ આદેશ આપ્યો છે એ આદેશ એમને રૂપ ગોસ્વામીને આપ્યો અને એના ઉપરથી એમને આ ઉપદેશામૃત પુસ્તક બનાવ્યું. પ્રભુપાદે એક લેટર લખ્યો હતો 5 જાન્યુઆરી 1976 રાધા વલ્લભ પ્રભુને. એમને લખ્યું હતું કે જે ઉપદેશામૃત છે બહુ સરસ રીતે આ પુસ્તક જેને કહેવાય કે રચના કરવામાં આવી છે. એવું નથી કે પહેલા નહોતું, 11 શ્લોકો પહેલા પણ હતા, પણ એને પ્રભુપાદે ટાઈમ, પ્લેસ, સર્કમસ્ટન્સીસ ને ધ્યાનમાં લઈને અને ભવિષ્યમાં આવનારા આપણે બધા જ જે આત્માઓ છે કે જે ખરેખર કૃષ્ણ ભક્તિને એમ્બ્રેસ કરવા માંગે છે, એને લઈને પોતાના જીવનનું પરમ લક્ષ્ય હાસિલ કરવા માંગે છે, એમના માટે શું સૂચના એને કેવી રીતે સરળતાથી ઇમ્પ્લિમેન્ટ થાય તેના માટે એ એમને જે કર્યું એ બહુ સરસ રીતે આ પુસ્તક બન્યું છે એવું કહે છે. અને પ્રભુપાદ કહે છે ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ એન્ડ મસ્ટ બી ઇમિડિયેટલી રીડ બાય ઓલ ડિવોટીઝ. બધાએ તુરંત વાંચવું જોઈએ. ઉપદેશામૃત એવું પુસ્તક છે કે સાવ આટલું પાતળું પુસ્તક છે, તમને બધાને ખ્યાલ છે, તો આપણે રેગ્યુલરલી એને વાંચવું જોઈએ. અને પ્રભુપાદ કહે છે નિયર ફ્યુચર વી શેલ ઇન્ટ્રોડ્યુસ ભક્તિ શાસ્ત્રી એક્ઝામિનેશન. 1976 તમે વિચાર કરો, 24 અને 23 કેટલા વર્ષ થયા? 47 વર્ષ પહેલા પ્રભુપાદ કહે છે કે ભક્તિ શાસ્ત્રીની એક્ઝામિનેશન અમે નાખશું. અને ખાસ કરીને બીજી દીક્ષા, પહેલી દીક્ષા છે હરિનામ દીક્ષા, બીજી દીક્ષા છે બ્રાહ્મણ દીક્ષા, તેના માટે આ મેન્ડેટરી. અને this shall be one of the book required for the study. Anyone who reads it will immediately understand that Krishna consciousness is. તમે આ બુક વાંચીને તમને ખબર પડે કે કૃષ્ણ કોન્શિયસનેસ શું છે. સો વેરી નાઇસ. સો પહેલો ટોટલી 11 શ્લોક છે, એમાં જે પહેલો શ્લોક છે એમાં મધ્યમ અધિકારીના લક્ષણો આપેલા છે. એકચ્યુઅલી આ ઓવરવ્યૂ છે. આ ઓવરવ્યૂ સમજવાથી આપણને આ પુસ્તકને અલગ અલગ વિભાગમાં વહેંચી શકાય. દાખલા તરીકે ભગવદ્ ગીતાને આપણે 3 વિભાગમાં વહેંચીએ છીએ. કયા 3 વિભાગમાં વહેંચીએ છીએ આપણે? વેરી ગુડ, સરસ. તેવી રીતે અહીંયા આગળ આ જે પુસ્તક છે એને 4 ભાગમાં વહેંચેલું છે. તો પહેલો શ્લોક છે એને આખો અલગ કર્યો છે, એમાં મધ્યમ અધિકારીના લક્ષણો આપેલા છે. પછી બીજો, ત્રીજો ને ચોથો જે છે એ મધ્યમ અધિકારીના બાહ્ય વર્તાવ એટલે કે એનું વર્તણૂક ઉપર આપેલો છે. 5મો થી 8મો, 5, 6, 7, 8 એ 4 શ્લોક જે છે એના આંતરિક જેને કહેવાય કે વિચારો ઉપર ફોકસ કરે છે. મેઇનલી મધ્યમ અધિકારી. એકચ્યુઅલી એવું કહે છે કે પ્રભુપાદ કહે છે કે વ્યક્તિ જો મધ્યમ અધિકારીના સ્તર સુધી પહોંચી જાય ને તો એની મુક્તિ તો નિશ્ચિત છે. મુક્તિ નિશ્ચિત છે મીન્સ હી વિલ નોટ કમ બેક અગેન. કેટલું મોટું એશ્યોરન્સ છે. આપણે કનિષ્ઠ અધિકારી હોઈએ અને મધ્યમ સુધી પહોંચીએ, માત્ર પહોંચવા માત્રથી પુનર્જન્મ નહીતી. That is assurance. સો મધ્યમ અધિકારીના આંતરિક વિચારો ઉપર 5 થી 8 શ્લોક આપેલા છે. 9 થી 11 શ્લોક જે છે એ ધામનું મહત્વ, કે ધામનું શું મહત્વ છે, અને ઇવન ધામમાં પણ પર્ટિક્યુલર જગ્યા, આ જગ્યા એનાથી વધારે, આ જગ્યા એનાથી વધારે, આ જગ્યા હાઈએસ્ટ આ જગ્યા, એનું આખું બહુ સરસ જેને કહેવાય કે વર્ણન આપેલું છે. અને ખાસ રૂપ ગોસ્વામી મહારાજ એમની સૂચનાઓમાં આને મૂકી ગયા. એટલે આપણે બધા રૂપાનુગા જે છીએ, આપણે બધા બનવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ, આપણા માટે બહુ જ મહત્વનું છે. કારણ કે આપણે હજી પણ બોડી કોન્શિયસનેસમાં છીએ.
હજી પણ આપણને આ હું, મારું શરીર, આ જગ્યા, મારું ઘર, ગામ, દેશ, રાજ્ય, આપણું આ બધું સમાજ, આ બધું આપણને જેને કહેવાય કે બિલકુલ એકદમ પોતીકું લાગે છે. તો એટલા માટે આપણને જે દેખાય છે ભૌતિક દ્રષ્ટિથી, આપણને જે સંભળાય છે, જે જોવાય છે, જે સૂંઘાય છે, એ ઇન્દ્રિયોનો ઉપયોગ કરીને શ્રેષ્ઠતમ જગ્યા જે છે કે જેનાથી આપણને સૌથી વધારે આધ્યાત્મિક આશીર્વાદ મળી શકે તેનું વર્ણન આપણને આપેલું છે. તો આ રીતે 4 ભાગ છે. વન્સ અગેન, પહેલો જે છે મધ્યમ અધિકારીના લક્ષણો, બીજો જે છે મધ્યમ અધિકારીના બાહ્ય વર્તણૂક, ત્રીજો જે છે મધ્યમ અધિકારીના વિચારો અથવા આંતરિક વલણ, અને ચોથું જે છે એ ધામનું મહત્વ, અને એમાં પણ જેને કહેવાય કે ઓર્ડર ઓફ પ્રિસિડન્સ, કે ધામમાં પણ શ્રેષ્ઠતમ એ આપેલું છે. ઓકે, સો આ રીતે આપણે સ્ટડી કરવાનો પ્રયત્ન કરશું. હવે એક આ જ વસ્તુને જેને કહેવાય ને કે ઓવરવ્યૂ તરીકે જોઈએ કે ભાઈ આ જે છે આની આગળના સ્લાઇડમાં આપણે જે જોયું એ એના આપણા આધ્યાત્મિક વિકાસને અનુલક્ષીને જોયું, બરાબર. હવે અહીંયા આગળ એક જેને કહેવાય કે બુક સ્ટડી કરતા હોય, બુક સ્ટડી પોઈન્ટ ઓફ વ્યૂ તો શું આપેલું છે, તો જે પ્રિફેસ છે, પ્રસ્તાવના અને પહેલું જે શ્લોક છે એમાં આપણા 6 આવેગોના નિયમન વિશે, કૃષ્ણ કોન્શિયસનેસમાં એના મહત્વ વિશે અહીંયા આગળ બતાવેલું છે. પછી બીજું લેસન જે આપણે લેશું એમાં બીજા 2 શ્લોકની ચર્ચા કરીશું. એમાં ભક્તિમાં આગળ વધવા માટે આપણને કયા 6 પાસાઓ અનુકૂળ છે અને કયા 6 પાસું પ્રતિકૂળ છે એની ચર્ચા કરીશું આપણે, જે રૂપ ગોસ્વામી મહારાજે આપી છે. ચોથો શ્લોકને આપણે સેપરેટ એક લેસનમાં લઈશું કે જેમાં બહુ જ મહત્વનો મુદ્દો છે ભક્તોની સાથે પ્રેમાળ આપલે. 6 પ્રકારની પ્રેમાળ આપલે થઈ શકે છે ભક્તોની સાથે, અને કરવી જોઈએ, ને એ આપણને એમાં આગળ વધવા માટે, ભક્તિમાં આગળ વધવા માટે મદદરૂપ થાય છે. તો એની ચર્ચા આપણે કરશું. પછી ચોથા લેસનમાં 5મી અને 6ઠ્ઠી શ્લોકની ચર્ચા કરીશું કે જેમાં આપણે બીજા ભક્તો પ્રત્યે આપણું વલણ કેવું હોવું જોઈએ, અને 5મા લેસનમાં જેને કહેવાય કે એકદમ એપિટોમ, સૌથી પૂર્ણતમ સ્ટેજ કયું છે, અને કન્ક્લુઝનની વાતો કરીશું આપણે. તો હવે ઉપદેશામૃતનું જે પ્રિફેસ જે છે એમાં શ્રીલા પ્રભુપાદે એક બહુ જ એમનું એક જેને કહેવાય કે પ્રખ્યાત અવતરણ છે એમનું, એના ઉપર આપણે ચર્ચા કરવાની છે. બહુ જ મહત્વનું છે અને લગભગ બધાએ આ ચર્ચામાં જોડાવવું જોઈએ. સો ચર્ચા શું છે, તો શ્રીલા પ્રભુપાદનું આ સ્ટેટમેન્ટ છે કે advancement in Krishna consciousness depends on the attitude of the follower. તો જે વ્યક્તિ કૃષ્ણ ભાવનામૃતમાં હોય એની પ્રગતિ શેના ઉપર આધારિત છે? એની પ્રગતિ એના પોતાના અભિગમ ઉપર આધારિત છે. મારો કેટલો અભિગમ છે કૃષ્ણ કોન્શિયસનેસમાં, કૃષ્ણ ભાવનામૃતમાં, તે નક્કી કરશે કે હું કૃષ્ણ ભાવનામૃતમાં કેટલી પ્રગતિ કરી શકીશ. બહુ જ ઊંડાણ ભર્યું આ વાક્ય છે. એનું ગુજરાતી કરીને પણ અહીંયા ચેટબોક્સમાં પોસ્ટ કરીશ. અને પોતાના જીવનના ઉદાહરણ આપીને તમારે એમાં કહેવાનું છે કે કેવી રીતે આ વાક્ય જે છે એ મહત્વનું છે અને ખરેખર કૃષ્ણ કોન્શિયસનેસમાં પ્રગતિ કેવી રીતે આના ઉપર આધાર રાખે છે. આઈ હોપ હું ક્લિયર છું જે કહેવા માંગુ છું. તો હું આને પોસ્ટ કરું છું. મે બી મને એવું લાગે છે કે ઇટ મે ટેક હાર્ડલી 5 મિનિટ્સ, 5 મિનિટમાં તમે આ વિચારી શકો છો અને એના વિશે તમે વ્યક્ત કરી શકો છો. આપણે વધારે સમય આમાં નહીં લઈ શકીએ. સો બધાને વિનંતી છે કે એઝ કોન્સાઇઝ તમે જેટલું ટૂંકમાં કહી શકો એ વધારે સારું. અને પોતાનો જ અનુભવ કહેવાનો છે તો સ્વાભાવિક રીતે બીજી કોઈ પુસ્તકની કે એની જરૂર પડવી જોઈએ નહીં. પ્રભુપાદ નું જે સ્ટેટમેન્ટ છે એ કેવી રીતે સત્ય છે અને આપણે કેવી રીતે એને આપણા જીવનમાં ઉપયોગ કરી શકીએ એની જ ચર્ચા કરવાની છે. સો ઉપદેશામૃતની પ્રસ્તાવનામાંથી શ્રી પ્રભુપાદના પ્રખ્યાત અવતરણની ચર્ચા કરવાની છે. હું ગુજરાતી પણ પોસ્ટ કરી રહ્યો છું જેથી કરીને બધાને અનુકૂળ પડે.
કોઈ પ્રશ્ન છે? આ પ્રશ્ન માટે કઈ પ્રશ્ન હોય તો મને પૂછી લો. હા, તો હરે કૃષ્ણ. આજે પ્રસ્તાવના પ્રભુપાદે આપેલી છે ઉપદેશામૃતની. એમાં પ્રભુપાદનું એક બહુ જ પ્રખ્યાત અવતરણ છે, પ્રખ્યાત વાક્ય છે. વાક્ય શું છે? કૃષ્ણ ભાવનામૃતમાં પ્રગતિ, ઉન્નતિ અથવા તો વિકાસ જે છે એ અનુયાયી એટલે કે આપણા બધાના વલણ ઉપર આધારિત છે. આપણા વલણ ઉપર, આપણા અભિગમ ઉપર, આપણા એટીટ્યુડ ઉપર આધારિત છે. હું કેટલી પ્રગતિ કરીશ એ મારા વલણ ઉપર છે. બહુ જ મહત્વની વાત છે. કોઈ એમ કે આને ફલાણી કૃપા પ્રાપ્ત થઈ ગઈ કે આને આટલી બધી અનુકૂળતા છે. ના, અનુકૂળતાના કારણે પ્રગતિ કરશે નથી, વાત સાચી નથી. વલણ કેવું છે, પછી પરિસ્થિતિઓ ગમે તેવી હોય તો પણ વલણના આપણું જો જેટલું હશે એટલી જ હું પ્રગતિ કરી શકીશ. તો આપણા પોતાના વ્યવહારુ અનુભવમાંથી, આપણા પોતાના જીવનમાંથી આપણે ઉદાહરણ આપવાનું છે. આઈ હોપ પ્રશ્ન ક્લિયર છે. અને મે બી એકાદ ઉદાહરણ સફિશિયન્ટ હોઈ શકે. કોઈને બહુ જ કમ્પેલિંગ લાગે કે ના બે કહેવા છે તો ઇટ્સ ફાઇન, બરાબર. ને જેને રેડી હોય એ હેડરેસ કરી શકે છે. 5 મિનિટની બી રાહ જોવાની જરૂર નથી. અધરવાઇઝ આપણે ઇન બિટવીન ભજન લઈ શકીએ છીએ. ત્યાં સુધી તમે વિચારી શકો છો. શું કહો છો પાર્થ પ્રભુ? હા, યસ પ્રભુ, ટાઈમ થઈ ગયો છે તો ભજન પણ લઈ શકાય. એટેન્ડન્સ લિંક પણ શેર કરી લઉં અને ત્યાં સુધી બધા વિચારી લે તો પાછા 6 વાગે આપણે સ્ટાર્ટ કરીએ ડિસ્કશન. ઓકે, યસ. જિગ્નેશ કોશિયા પ્રભુ રેડી છે. હા પ્રભુ, તમે શેર કરી દો પછી બ્રેક લઈએ આપણે. હરે કૃષ્ણ પ્રભુજી. વલણ વિશેની વાત છે તો શિલા રૂપ ગોસ્વામી અને આપણા બધા આચાર્ય જ્યાં આપણને સમજાવે છે કે આપણું વલણ, ખાસ તો સવારે મંગલા આરતી શિલા વિશ્વનાથ ચક્રવર્તી ઠાકોર દ્વારા આપણને આપેલી મંગલા આરતી કરી આપણા આચાર્ય આપણને એક ગાઈડલાઈન આપેલી છે. તો જો મારું વલણ મંગલા આરતી પ્રત્યે સ્ટ્રિક્ટ હોવું જોઈએ. એ ગમે તે થાય, ગમે તે પરિસ્થિતિ, હું ગમે ત્યાં હોય, બહાર હોય, તો એ બાબતે હું સ્ટ્રિક્ટ હોવો જોઈએ. મંગલા આરતી થવી જોઈએ મારાથી, ગમે તે સંજોગોમાં, ગમે તે પરિસ્થિતિમાં. તો મારું સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેસ છે એ થશે. હરે કૃષ્ણ. આ એક એક્ઝામ્પલ મને યાદ આવે છે. હરે કૃષ્ણ. બહુ સરસ પ્રભુ. અને તમારા જીવનના એમાંથી કંઈક કનેક્ટ કરી શકો એની સાથે કે એ તમને કેવી રીતે ફાયદારૂપ રહ્યું અથવા તો હા, ઓકે, ધેટ યુ. હરે કૃષ્ણ. મંગલા આરતી જયારે આમ તો જયારે હું સ્પિરિચ્યુઅલ લાઈફમાં નહોતો તો ઉઠવાનું 10 વાગે 11 વાગે, પણ જ્યારથી આપણા આચાર્યોને વાંચીએ છીએ, પ્રભુપાદજીને વાંચીએ છીએ, આપણે મંગલા આરતીનું મહત્વ ખબર પડે છે. તો આજે કોઈ પણ પરિસ્થિતિમાં સુવાનો ટાઈમ ગમે તે હોય, ઉઠવાનો ટાઈમ એક છે, ફિક્સ છે. અને મંગલા આરતી કોઈ પણ પરિસ્થિતિમાં આપણે કરીએ છીએ. જીવનમાં ઘણું બધું એનાથી પોઝિટિવિટી ફીલ થાય, પરિવર્તન ફીલ થાય. અને જે દિવસે મંગલા આરતી ના થઈ એ દિવસે એવું થાય કે કઈ કર્યું નથી, આજનો દિવસ છે આપણા માટે ફેલ છે, એટલે કઈ કર્યું નથી. અને ખૂબ જ ગિલ્ટી ફીલ થાય. ઇન કેસ એવું ક્યારેક થાય છે 8 મહિનામાં એકાદ વખત, તો ગિલ્ટી ફીલ થાય આપણને. આ મારો પોતાનો પર્સનલ અનુભવ છે. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ. સો યસ, લાઈક પ્રભુપાદે કોઈએ પૂછ્યું કે ક્યારે પાડી શકાય, કે મંગલા આરતીમાં ક્યારે ન જઈએ તો ચાલે. when you will die then it will okay. It's like that. અને બીજો એક ફાયદો છે મંગલા આરતીમાં ઉઠવાનો કે જપ મોટા ભાગના સવાર થઈ જાય, નહીં તો ઇટ ઇઝ અ ચેલેન્જ. એકવાર દિવસ ચાલુ થઈ જાય તો ઇટ્સ રિયલી અ ચેલેન્જ. યસ, થેન્ક યુ પ્રભુ. 4 મિનિટ છે, 6 વાગે ડેફિનેટલી વિલ બ્રેક. તો બિફોર ધેટ લઈ શકીએ છીએ. યસ, આઈ થિંક દર્શના માતાજી અને સોની માતાજીનો હેન્ડ રેઝ છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. મંગલા આરતીનું તો પ્રભુજી કીધું, અને 16 માળા આપણે જે કરીએ છીએ તો એવી પ્રભુપાદની કૃપાથી જ થઈ શકી છે. એનાથી પહેલા ક્યારેય બી એક માળા બી મેં નથી કરી, પણ જ્યારથી ખબર પડી કે મતલબ અહીંયા આવ્યા ISKCON ત્યારથી ખબર પડી કે 16 માળા કરવી જોઈએ. તો ત્યારથી પછી 16 માળા કરવાની આપણે ચાલુ કરી, અને એનાથી આખો દિવસ કેવી રીતના આપણા બધા કાર્ય થઈ જાય છે ખબર જ પડતી નથી. એટલે 16 માળાનું જે હોય છે એ આપણને કરવું જોઈએ.
અને એના એના મતલબ એક્સપિરિયન્સ બી એનું એટલું સરસ આવે છે ને આપણને કે આખું શાંત મન એકદમ શાંત થઈ જાય ને બધા કામો બી ફટાફટ થતા જાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. યસ, શિલા પ્રભુપાદે કીધું છે કે ઇફ યુ ચેન્ટ 16 નાઉન્સ આઈ કેન પ્રોટેક્ટ યુ. અને મેડિસિનનો મિનિમમ ડોઝ છે એ ડોઝ પૂરો થઈ જાય તો આપણને જે આ માયારૂપી રોગ જે છે એ વધારે પરેશાન ના કરી શકે. આ પણ પ્રભુપાદનું જ સ્ટેટમેન્ટ છે. એમના જીવનકાળ દરમિયાન પણ લાઈક એક એમનો પેલો પ્રસંગ આવે છે એમના રૂમનો, તો ઘણા બધા ડિવોટી કે બહુ જ અર્જન્ટ મેટર છે, અર્જન્ટ મેટર. પ્રભુપાદ કે ઓકે સમ ટાઈમ, સવારનો વહેલી સવારનો સમય હતો. પ્રભુપાદ થોડી વાર રહીને આવે છે, યસ આઈ હેવ ફિનિશ માય 16 રાઉન્ડ્સ, નાઉ યુ કેન ગેટ મી, મને મારી જોડે તમે કાંઈ પણ કરાવી શકો છો, લાઈક ધેટ હી સેડ. સો વેરી નાઇસ. યસ, થેન્ક યુ. સો યસ, સોહિની માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. મારો અનુભવ એવો છે કે આમ 16 માળા કરીએ છીએ રોજ, અને એક મારી એવી એના લીધે ટેવ પડી ગઈ છે કે વાંચન પણ આપણે લેવલ 2 અને 3 માં તો માંગતા હતા કે એક પહેલા આપણો એવો ચાર્ટ હતો કે તમે કઈ પુસ્તક વાંચો છો અને કેટલો સમય, એવો પણ હતો. તો એના લીધે મને એવી ટેવ પડી હતી કે હું ભગવદ્ ગીતાની જે આપણી બુક છે ને એ હંમેશા મારા બેગમાં રાખું છું. એક બેગ છે કે હું જ્યાં જાઉં ત્યાં મારી જોડે જ હોય, સ્કૂલમાં જાઉં કે ટ્રેનિંગમાં જાઉં તો એ બેગ હોય છે, અને જોડે માળા કરવાની બેગ, એ બંને મારી જોડે હોય છે. તો જ્યારે પણ હું સ્કૂલમાં હોઉં કે ટ્રેનિંગમાં હોઉં ને મને ટાઈમ મળે તો હું એ વાંચતી હોઉં. તો એના લીધે મને તો ફાયદો થયો, પણ મારી જોડે જે પણ હોય ને એ બધા બેસી જાય. અથવા તો એ લોકો પણ જ્યારે ફ્રી હોય ને તો કે લાવો ને તમારી જોડે પડી જશે, એવું હોય જ નહીં કે મારી જોડે ના હોય. તો એ લોકો પણ મારી જોડે જોડે થોડુંક થોડુંક વાંચતા થયા છે. પ્લસ બીજી એક છે કે પ્રભુજી અને માતાજી કહેવાની ટેવ. તો પહેલા તો આપણે સર કે મેડમ કહીએ, પણ હવે મને પ્રભુજી માતાજી કહેવાની ટેવ પડી. તો ઇવન બીજી કોઈ ટ્રેનિંગ હોય કે હું બીજા ક્લાસ કરતી હોઉં તો એ મારથી બોલ જાય પ્રભુજી આવું ના હોય. તો એ લોકોને આમ કેવી કહેવાય, સરસ મીઠી સ્માઈલ આવે કે હા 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 કહો. એમને આ શબ્દ બધાને બહુ ગમી ગયો છે. તો આમ કહેવાય ને કે આપણને તો ફાયદો થયો, પણ આપણી આજુબાજુ રહેનારને પણ ફાયદો થાય છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. સો યસ, પહેલું વિઘ્નેશ કૃષ્ણ પ્રભુએ મંગલા આરતીની વાત કરી, ફોલોડ બાય દર્શના માતાજીએ 16 માળાની વાત કરી. તમે ભગવદ્ ગીતા વાંચનની અને રેગ્યુલર ટર્મ્સમાં ડે ટુ ડે લાઈફમાં કૃષ્ણ કોન્શિયસનેસમાં યુઝ કરવાની વાત કરી છે. વેરી નાઇસ. એ ક્લાસ લઈને આપણે બ્રેક કરીશું. સ્ટીલ આઈ થિંક 1.5 મિનિટ ઇઝ ધેર. યસ, હુ વોઝ નેક્સ્ટ? જિગ્નેશ દરબાર પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. જ્યારે મતલબ મેંગલુરુ ઇસ્કોન મેંગલુરુ સાથે કનેક્ટ થયો હું ત્યારે એક ક્લાસથી ચાલુ કરેલું હતું મેં કે 4 PM ની બેચ કે જોઈએ શું છે, એક્સપ્લોર કરીએ એમ કરીને નોલેજ લેવાની ઈચ્છા હતી. પછી જેમ જેમ ક્લેરિટી આવતી ગઈ એવી રીતે મતલબ જે કૃષ્ણ ભાવના જે રસ છે એ પડવા માંડ્યો. પછી ચાલુ કર્યું 1 2 બેચ 3 બેચ, મતલબ દિવસની 3 4 બેચ એ વખતે થઈ જતી. 6 AM ને છોડીને બાકી ઓલમોસ્ટ બધી બેચ હું અટેન્ડ કરતો હતો. તો એ વખતે સાથે વાળા બધા જે હોય, મારી સુપરવિઝિટી હોય, બધા કે આ શું કરે છે, તો કહેતો કે ભગવદ્ ગીતાનું ક્લાસ ને બધું કરું છું. મેં રેકમેન્ડ બી કર્યા 1 2 જણાને, તો કે કામ હોય તો કેવી રીતે મેનેજ કરવા. તો મતલબ એક વખત મતલબ રસ લાગ્યો તો બધું મેનેજ થઈ જાય. પણ અત્યારે પણ અમારે ઓલમોસ્ટ બધા ભક્તિ સાથે જે બી ક્લાસીસ હોય બધા ઓન ડ્યુટી જ હોય. આવીને 1 કલાકમાં મારું ઓલમોસ્ટ 50 to 80% કામ મારું પતી જાય. મિસ થવાનો કોઈ ચાન્સ નથી. મતલબ કરવું છે તો કરવું છે. તો આ અભિગમ છે. બીજો અભિગમ પણ છે, શોર્ટમાં કહી દઉં તમને કે જે સવારે જપા સેશનનું છે, એમાં ઘણી વાર તકલીફ પડે છે કે રાત્રે 2 વાગે પહોંચવું અત્યારે હું, અને સવારે 4 વાગે ઉઠવાનું. તો મેં સલાહ પણ લીધી, તમારી પણ સલાહ લીધી હતી. તો વચ્ચેનો રસ્તો નીકળે છે, પણ કેવું કે હથિયાર મૂકવાનું નથી થતું. જોઈ જશે જે પણ જોઈન થઈએ, જોખું આવી પણ જાય છે ઘણી વાર, પણ હથિયાર મૂકવાના નથી. જ્યાં સુધી વળે ત્યાં સુધી વળી રહેવાનું, પણ મતલબ છોડવાની નથી ચેષ્ટા કરવી. One point, thank you પ્રભુ, કે ટાઈમ મેનેજમેન્ટ સમ ઓર અધર વે ટાઈમ નીકળે છે.
કૃષ્ણની કૃપાથી અને આપણો જો અભિગમ હોય, વલણ હોય કે ના મારે કરવું જ છે, અને યસ, જે સાચી પ્રેક્ટિસિસ છે, સારી પ્રેક્ટિસિસ એને ઇમ્પ્લિમેન્ટ કરવા માટે પોતાની જાત સાથે લડાઈ કરવી પડે છે, અને લડાઈ આજીવન કરતા રહેવાની છે કે જેથી આપણે આપણી જાતને અપલિફ્ટ કરી શકીએ. વિથ ધેટ વિલ બ્રેક ઇટ. આઈ થિંક 5 મિનિટ્સનો બ્રેક લેશું આપણે, જેને પણ કંઈ બ્રેક લેવા લઈ શકે છે, વિડીયો ઓન ઓફ જે કંઈ પણ પરિસ્થિતિમાં રાખીને. અને અલ્પા ગૌર માતાજીને વિનંતી કે ભજન જે છે એને ગાય અને શેર કરવું હોય તો વી મેક હર કો-હોસ્ટ, શી કેન શેર ઓલ્સો. બીજા 10-12 જણાના બાકી છે, તો આફ્ટર બ્રેક લેશું કે બ્રેક લઈ લઈશું? ક્વિકલી વી શુડ ટેક. વલણ બહુ મહત્વનું છે એટલે એની ચર્ચા કરશું. એકચ્યુઅલી બધા જ જે છે એ એઝ ઓફ નાઉ તો બધા જેને કહેવાય કે આ કરવાથી આ થાય છે, પણ ન કરવાથી શું થાય તે પણ કવર કરવું જરૂરી છે. એટલે પોતે જે સ્ટ્રગલ અનુભવી હોય, પોતે જે કંઈક નિષ્ફળ થયા છતાં એમાં કન્ટિન્યુ રહ્યા હોય, તે પણ લાઈક જેવી રીતે જિગ્નેશ બાપુએ કીધું, તે પણ કવર કરવાથી ફાયદો થશે. યસ, ઓવર ટુ યુ અલ્પા ગૌર માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રભુજી આપણે બ્રેક લેવાના છે કે આઈ કેન સે સમથિંગ? હા, 5 મિનિટ્સનો બ્રેક છે માતાજી, જ્યાં અલ્પા માતાજી ભજન લેવાના છે. તમે તમારું જે ફીડબેક આપવાનો છે વલણ વિશે, એ બ્રેક પછી આપી શકો છો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. સૌ પ્રથમ શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણમાં વંદન કરીએ, અને શ્રીલા રૂપ ગોસ્વામીજી એ આજે જેમનો ઇન્ટ્રોડક્શન આપણે લીધો છે, તો બધા વૈષ્ણવોના, આપણા બધાના વતીથી હું એમના ચરણોમાં વંદન કરી, સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીને આજના આ ગીતની શરૂઆત કરું છું. એનું નામ છે કૃષ્ણ દેવ ભવંતમ વંદે, શ્રી રૂપ ગોસ્વામી દ્વારા રચિત. કૃષ્ણ દેવ ભવંતમ વંદે, કૃષ્ણ દેવ ભવંતમ વંદે, મન માનસ મધુરમ અર્પણિ ચ પદમ પંકજ મકરંદે, મન માનસ મધુરમ અર્પણિ ચ પદમ પંકજ મકરંદે, કૃષ્ણદેવ ભવંતમ વંદે, કૃષ્ણદેવ ભવંતમ વંદે, યદ્યપિ સમાધિષુ વિધિરાપि પાશ્યતિ ન યદ્યપિ સમાધિષુ વિધિરાપि પાશ્યતિ ન તદનુખાગ્રમરીચિ, નિક્ષમ્યતમોચ્યુત તદપि કૃપાત્તવેચે, ઇદમિચ્છામિ નિક્ષમ્યતમોચ્યુત તદપि કૃપાત્તવેચે, કૃષ્ણદેવ ભવંતમ વંદે, કૃષ્ણદેવ ભવંતમ વંદે, ભક્તિરુદંજતિ અદ્યાપિ નાત્મૈમમતિલમાત્રે, ભક્તિરુદંજતિ અદ્યાપિ નાત્મૈમમતિલમાત્રે, પરમેશ્વરતા મોદતી તવાધિક નિર્ઘટ ઘટ ધાત્રી, પરમેશ્વરતા મોદતી તવાધિક
ભગવન્तं વંદે કૃષ્ણદેવ ભગવન્तं વંદે યમ વિલોલત યાત્ય સનાતનો લલિતાચિતરસ ભારમ અયમ અવિલોલત યાત્ય સનાતનો લલિતાચિતરસ ભારમ નિવસતુ નિત્યમ સારમ નિવસતુ કૃષ્ણદેવ ભગવન્तं વંદે કૃષ્ણદેવ ભગવન્तं વંદે કૃષ્ણદેવ ભગવન્तं વંદે કૃષ્ણદેવ ભગવન્तं વંદે હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે જય રાધા ગોવિંદ ગોવિંદ શ્રી રાધે જય રાધા ગોવિંદ ગોવિંદ શ્રી રાધે જય ગૌરનિતા ગૌરનિતા જય ગૌરનિતા જય પ્રભુપાદ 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 શ્રીલા પ્રભુપાદ. હરે કૃષ્ણ. તો આપણે એનો મીનિંગ છે એ જોઈએ. જ્યાં શ્રીલ રૂપ ગોસ્વામીજી છે એ ભગવાનના ચરણ કમલોમાં પ્રાર્થના કરી રહ્યા છે કે હે ભગવાન શ્રી કૃષ્ણ, હું તમને પ્રાર્થના કરું છું, કૃપા કરીને મારા મનરૂપી મધમાખીને તમારા ચરણ કમળનું અમૃત રૂપી મધ અર્પણ કરો. બ્રહ્મા પૂર્ણ સમાધિમાં હોવા છતાં તમારા અંગૂઠાના નખમાંથી પ્રકાશના કિરણની એક ઝલક પણ જોઈ શકતા નથી. હે અચ્યુત, તમારી આશ્ચર્યજનક દયાના તરંગો વિશે સાંભળીને હું તમારી કૃપા પ્રાપ્ત કરવા લાલાયિત છું. હે માધવ, જો કે મારી પાસે તમારા માટે ભક્તિનો એક તલ પણ નથી, તેમ છતાં તમારી અકલ્પ્ય શક્તિથી જે અશક્યને શક્ય બનાવે છે, કૃપા કરીને મારા હૃદયની ઈચ્છાઓ પૂર્ણ કરો. હે સનાતન, કારણ કે તમારા ચરણ કમળ આવા અદ્ભુત રસથી ભરેલા છે, મારા મનની મધમાખીને હંમેશા તે અમૃતમાં અવિચારી રીતે રહેવા દો, જે અન્ય તમામ બાબતોને લજ્જિત કરે છે, કારણ કે તે બધી મધુરતાનો સાર છે. આ જ મારી પ્રાર્થના છે. કૃષ્ણ દેવ ભગવંતમ વંદે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. ખૂબ ખૂબ અદ્ભુત. ખૂબ ખૂબ અભિનંદન છે તમને. ગૌડી વૈષ્ણવ પરંપરાના જે ભજન જે છે એને લેવા ખાસ કરીને આપણા જે આચાર્યો છે, રૂપ ગોસ્વામી મહારાજ, ભક્તિ વિનોદ ઠાકોર મહારાજ, નરોત્તમદાસ ઠાકુર, આ બધાના જે ભજનો છે એ ભજનને લઈને આત્મસાત કરવા એ એટલું મોટું વરદાન છે કે આઈ થિંક ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજનું સ્ટેટમેન્ટ છે કે આ બધા જે ભજનો છે, ભલે બેંગોલીમાં કે પ્રાકૃત ભાષામાં લખાયેલા હોય, તે હરે કૃષ્ણ મહામંત્ર અથવા તો ભગવાન પોતે સાક્ષાત છે આ ભજનમાં, આ શબ્દોમાં. એટલે ઇટ અફેક્ટ્સ લાઈક એનીથિંગ. સો બહુ જ સરસ તમે આ ચૂઝ કર્યું. મને ખૂબ આનંદ થયો. અને આજના દિવસે કે જેમાં ખાસ કરીને આપણે રૂપ ગોસ્વામી મહારાજનું જે પોઝિશન છે ઇસ્કોનની મુવમેન્ટમાં, એના વિશે જ્યારે આપણે ચર્ચા કરી ત્યારે એને તમે લીધું છે. એટલે યોગાનુયોગ બહુ સરસ આપણે આજે એને કવર કરી શક્યા. અને મારે બધા જ પાર્ટિસિપન્ટને વિનંતી છે, જો શક્ય હોય તો ચોક્કસ વી શુડ ફોકસ કે આપણે આપણા આચાર્યોના ભજન જે છે એને જો લઈ શકીએ. નરોત્તમદાસ ઠાકુરે ઘણા બધા લખ્યા છે, ભક્તિ વિનોદ ઠાકુરના છે,
રૂપ ગોસ્વામી મહારાજના છે. ધીઝ આર ઓલ પ્રેયર્સ ઓફ અ પ્યોર ડિવોટી. રૂપ ગોસ્વામી મહારાજનું આ ભજન એટલે રૂપ મંજરી, કે જે શાશ્વત રીતે ભગવાનની લીલાઓમાં પ્રવિષ્ટ છે, એમના શબ્દો. એટલે હાઉ પાવરફુલ ઇટ શુડ બી, વી કેન ઇમેજિન. સો પ્લીઝ કવર ધેટ. ઇફ યુ ડુ ધેટ, નથિંગ બેટર દેન ધેટ, ધ બેસ્ટ. થેન્ક યુ માતાજી. ખૂબ અભિવાદન અને ખૂબ આનંદ થયો. થેન્ક યુ વેરી મચ ફોર શેરિંગ. થોડીક પ્રેક્ટિસ કરવી પડે, સાંભળવું પડે, થોડુંક એડવાન્સમાં પ્રયત્ન કરવા પડે, ક્યાં બ્રેક કરવાનો છે, કયા રાગમાં ગાવાનું છે. સમ પ્રેક્ટિસ ઇઝ રિક્વાયર્ડ, બટ એ બાકી બધા માટે બ્લેસિંગ્સ છે, આશીર્વાદ છે. અને આપણે જેને તૈયારી કરી હોય એને તો લાઈફ ટાઈમ યાદ રહે, એના માટે કાયમનો આશીર્વાદ છે. સો બધાને પ્રોત્સાહન છે, ઇફ યુ કેન ટેક ધેટ. ઓકે, ચાલો આપણે બાકીના કવર કરીએ એ પહેલા હું તમને થોડાક ફોટા બતાવવા માંગુ છું. ખાસ કરીને આપણા રૂપ ગોસ્વામી મહારાજની જે સમાધિ, અને લાઈક અહીંયા આગળ તમે જોઈ રહ્યા છો જે આ ફોટો છે, બહુ જ પ્રચલિત ફોટો છે, કે પ્રભુપાદ જમવા બેઠા છે અને બારીમાંથી જોઈ રહ્યા છે. આ હાર્ડલી 3 ફૂટ બાય 3 ફૂટની ઓરડી છે. અને અહીંયા આગળ જે આ બારી છે, આ બારીમાંથી સીધી રૂપ ગોસ્વામી મહારાજની ભજન કુટીર અને એમની સમાધિ દેખાય છે. રાધા દામોદર મંદિરમાં તમે જાઓ તો પ્રભુપાદની 2 રૂમ છે. એક પ્રભુપાદનું આજે કિચન, અને બીજું આજે અહીંયા આગળ દેખાય છે પ્રભુપાદની સાધના કુટીર છે સામ સામે. તો ત્યાં આગળ એમને એ જગ્યા પસંદ કરી કે જ્યાં ડાયરેક્ટલી એમને રૂપ ગોસ્વામી મહારાજની સમાધિ દેખાઈ શકે. સો યુ કેન ઇમેજિન કે કેટલું મહત્વ છે આ જગ્યાનું, કે જ્યાં પ્રભુપાદ પોતે પોતાના જીવનનો એક બહુ જ મહત્વનો મોટામાં મોટો સમય જે છે એમને ત્યાં આગળ ગાળ્યો છે. અને રૂપ ગોસ્વામી મહારાજની સમાધિ પણ બહુ સરસ. અહીંયા આગળ એક ફોટો મને પ્રભુ જીવ ગોસ્વામી પ્રભુની પણ ત્યાં જ છે ને? હા, જીવ ગોસ્વામી મહારાજ અને કૃષ્ણદાસ કવિરાજ ગોસ્વામી મહારાજ, કારણ કે એમની પણ છે. અને એક આખો ગોવર્ધન શિલા છે જે ભગવાન કૃષ્ણએ સનાતન ગોસ્વામી મહારાજને આપી હતી. કારણ કે સનાતન ગોસ્વામી મહારાજ જે છે એ સાવ વૃદ્ધ થઈ ગયા, તો પણ એમને ખૂબ જ પ્રેમ હતો ગોવર્ધન પર્વત ઉપર આસ્થા, ભગવાનનું સ્વરૂપ છે એમ. તો એ રોજ જે પ્રદક્ષિણા કરતા હતા. તો કૃષ્ણજી કે હવે તો બંધ કરો, કે આટલા બધા વૃદ્ધ થયા, કે ના એ તો મારાથી નહીં છૂટે. કે તો ભગવાને પછી આ પથ્થર આપ્યો, એમાં 4 નિશાન છે ગોવર્ધન શિલામાં. ભગવાનના ચરણ છે, ગાયની ખરી છે, વાંસળી છે. તો એની 4 વખત પ્રદક્ષિણા કરો તો ગોવર્ધન પરિક્રમાનું ફળ મળે છે. સો 4 ટાઈમ્સ જે કોઈ પણ ત્યાં જાય એ મંદિરની 4 વખત પ્રદક્ષિણા કરે. અને એ 4 વખતમાં આપણી આજે બધી સમાધિઓ છે, ત્યાં અગણિત સમાધિઓ છે, મે બી 64 સમાધિ છે. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ એમની પુષ્પ સમાધિ છે ત્યાં આગળ. અને બીજા ઘણા બધા વૈષ્ણવોની, ગોસ્વામીઓની સમાધિ છે. તો તમારી એ 4 પરિક્રમા એમાં એ પણ થઈ જાય છે. સો આ સ્થાનક છે. આઈ જસ્ટ સો ધ એમની જે શું કહેવાય, પેલું એક છે પ્રભુ મારી પાસે, દેખાડું, શેર કરું એમાં? આઈ થિંક એમને આ રહી જુઓ, આ જે છે ને એમની સમાધિ છે. આ ફોટો હું કહેતો હતો કે હા. સો આઈ થિંક રાધા દામોદર છે અને એમની સમાધિ. હા, આ સમાધિ છે શિલા રૂપ ગોસ્વામી સમાધિ. બહુ સરસ. અત્યારે તો ત્યાં ડેવલપ કર્યું છે. પંચતત્વની આખી વિશાળ પ્રતિમા છે. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ, શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર. સો ત્યાં સરસ, ત્યાં કન્ટિન્યુઅસ કીર્તન ચાલતું હોય છે. સો ધીસ ઇઝ ધ પ્લેસ. આપણે બધા મનોમન વંદન કરીએ અને રૂપ ગોસ્વામી મહારાજને પ્રાર્થના કરીએ કે આપણને એમના ચરણોમાં શરણ આપે. જે આપણે કહીએ છીએ ને, દાદા આપણને ક્યારે તમારા ચરણોમાં શરણ આપશો, રોજ જે આપણે પ્રાર્થના કરીએ છીએ. સો એ પ્રાર્થના આપણી સફળ થાય તેના માટે. હા, નાઉ વિલ સ્ટાર્ટ ધ શેરિંગ ઓફ ધ એક્સપિરિયન્સ. કે વલણનું શું મહત્વ છે, જે પ્રભુપાદ કહેવા માંગે છે કે કૃષ્ણ કોન્શિયસનેસમાં પ્રગતિ છે વ્યક્તિના વલણ ઉપર નિર્ભર કરે છે. તો વલણ ઉપર ભાર મૂકજો. ઘટના કે એ જે છે એને સપોર્ટ કરવી જોઈએ. મેઇન ફોકસ આપણું વલણ પર હોવું જોઈએ. પ્લીઝ બીકમ એઝ ક્રિસ્પ એઝ પોસિબલ. યસ, ચાલો વિલ સ્ટાર્ટ વિથ ફર્સ્ટ નેમ. અહીંયા આગળ મને પાર્થ પ્રભુનું દેખાય છે, પછી જલ્પા માતાજી, પછી કલ્પના માતાજી અને અનિતા માતાજી, ફોલોડ બાય અલ્પા માતાજી અને કીર્તિકુમાર પ્રભુ. રાઈટ, ચાલો પાર્થ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. એટીટ્યુડ પ્રભુ, અભિગમ એટલે હું જે સમજો છું, પેલા કૃષ્ણ કોન્શિયસનેસમાં આવ્યા ને એની પહેલા એવું હતું કે લાઈક આઈ એમ ધ સીઈઓ ઓફ માય કંપની ઓર આઈ એમ ધ લીડર. બધી જગ્યાએ થોડોક એ રીતનો એક એટીટ્યુડ રહેતો. અને ફેમિલીમાં પણ બધી જગ્યાએ તમે તો
ઓવરઓલ મતલબ એવું લાગે કે બધું આપણે જ લઈને ફરતા હોય. એના કારણે લાઈફમાં સ્ટ્રેસ પણ આવે, કેમ કે જયારે તમારા હાથમાં હોય બધું તો ઓબ્વિયસલી છે કે યુ આર ધ રિસ્પોન્સિબલ ફોર ગુડ્સ એન્ડ બેડ્સ. તો એટીટ્યુડ થોડો એવો રહેતો કે આઈ એમ ધ સેન્ટર ઓફ માય વર્લ્ડ, હું લીડર છું, હું સીઈઓ છું. કૃષ્ણ કોન્શિયસમાં આવ્યા પછી, સ્પેશિયલી લેવલ 1 એટેન્ડ કર્યા પછી 5.29 ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ, એ જયારે ખબર પડી ગઈ તો ત્યારે ખરેખર પીસ ફોર્મ્યુલા આવી ગઈ. ખબર પડી કે આપણો સ્વભાવ શું છે, તો કે જીવે સ્વરૂપ હોય કૃષ્ણ નિત્યદાસ. તો જે એટીટ્યુડ હતો એ સીધો સર્વન્ટ નો થઈ ગયો. એ એટીટ્યુડ થઈ ગયો એના કારણે લાઈફના બધા સ્ટ્રેસ જ દૂર થઈ ગયા, કેમ કે ખબર પડી કે ભાઈ આપણા હાથમાં તો કંઈ છે જ નહીં. એટલે કદાચ પેલો એટીટ્યુડ હોત તો કૃષ્ણ કોન્શિયસનેસમાં પણ એટલે આગળ ન વધી શકાત. પણ આ એટીટ્યુડ જયારે ખબર પડી કે કૃષ્ણ નિત્ય દાસ, તો આપણે બધા સેવક જ છીએ, તો એનાથી લાઈફ છે બહુ ઈઝી થઈ ગઈ એવું પર્સનલી ફીલ થાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ. તો યસ, સેવાભાવ મુખ્ય છે અને એ વલણ કૃષ્ણ કોન્શિયસનેસમાં પ્રગતિ માટે બહુ જ મહત્વનું છે. હરી બોલ. ધન્યવાદ પ્રભુ. યસ, નેક્સ્ટ જલ્પા માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. પ્રભુજી, મારો એક પર્સનલ એક્સપિરિયન્સ આની અંદર હું શેર કરવા માંગીશ કે મેં મારી લાઈફની અંદર પહેલી જ વખત મંગળા આરતી એટેન્ડ કરી હતી. હું અહીંથી પંડલપુર જયારે ગઈ ત્યારે ત્યાં સવારમાં 3 વાગે ઉઠી અને ચંદ્રભાગા નદી છે ત્યાં નાઈ અને મેં મંગળા આરતી એટેન્ડ કરી. જનરલી જોવા જઈએ ને પ્રભુ, તો હું જયારે પણ જપા કરું છું ને ત્યારે મારો એક માઇનસ પોઈન્ટ છે કે મને છે ને ઝોકા બહુ આવી જાય છે અને માળા કરતા કરતા મને નીંદર આવી જાય છે. પણ મારા ફર્સ્ટ એક્સપિરિયન્સ કે મેં ત્યાં મંગળા આરતી કરીને ત્યાં જો જપ્પામાં બેઠી, આટલી લાઈફ દરમિયાન મને પહેલી વખત ત્યાં ઝોકા નથી આવ્યા અને મારી એકદમ ફોકસ સાથે માળા પૂરી થઈ. એટલે મને શીખવા એ મળ્યું પ્રભુ કે એક તો કે બધા ભક્તોની સાથે તમે રહીને જે વસ્તુ કરો છો ને એની અંદર તમારી વધારે ને વધારે ઉત્સુકતા આગળ આવે છે. આમ કંઈક કરવું છે, વધારે કરવું છે. જયારે આપણે ઘરની અંદર બેસીને કરીએ છીએ ત્યારે બીજા લોકો સૂતા હોય છે ને અને આપણે એકલા બેઠીને કરતા હોય છે ને ત્યારે પ્રભુ આપણે એમ થોડુંક ચોકા આવી જાય છે, થોડુંક ઓલું થઈ જાય છે. અને જયારે કૃષ્ણ કોન્શિયસનેસમાં આવી એ પહેલા છે ને થોડું ઝડપથી બોલવું, કોઈને ગમે ત્યારે ગમે એમ ખચકાવી દેવું કે એવું હતું. હવે છે ને થોડુંક નમ્રતાપૂર્વક શાંત વલણ મારામાં છે ને આવ્યું છે. એક મારું એવો એક્સપિરિયન્સ છે. બીજું કે લોકોને માન આપતા શીખી ગયા છે આપણને કે કોઈ પણ વસ્તુ છે એને આપણે ધીરજથી પહેલા જોઈ લેવી જોઈએ કે શું છે શું નહીં, અને પછી એને એ પ્રમાણે આગળ આપણે ફોરવર્ડ કરવી જોઈએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. સો ઇમ્પોર્ટન્સ ઓફ એસોસિએશન ઓફ ડિવોટી, અને એવું આપણું વલણ હોય તો ભક્તોનો સંગ હોય તો ખૂબ લાભકારી થાય છે અને વાતાવરણની અસર પડે જ છે ચોક્કસ. સો વલણ આપણું કેવું હોવું જોઈએ કે આપણે એવા વાતાવરણમાં જે આપણને કૃષ્ણ કોન્શિયસનેસમાં મદદરૂપ થાય તેવા વાતાવરણમાં તેવા ભક્તોની વચ્ચે રહેવાનો પ્રયત્ન કરવો જોઈએ. વેરી નાઇસ. થેન્ક યુ માતાજી ફોર શેરિંગ. અને હા, નમ્રતા અને જીવનના રેગ્યુલર ડે ટુ ડે જે આપણા કાર્યકલાપો હોય છે એને વધારે ગંભીરતાપૂર્વક ન લઈને અને રિએક્શન આપણે બને તેટલું જેને કહેવાય કે ટોન ડાઉન કરી શકીએ છીએ. બહુ સરસ માતાજી, ધન્યવાદ. યસ, નેક્સ્ટ કલ્પના પટેલ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. સર્વને હરે કૃષ્ણ. હું શરૂઆત કરું તો પ્રભુજી એ છે કે કન્સિસ્ટન્સી, આપણું વલણ, આપણું કમિટમેન્ટ, આપણે જે ભક્તિમાં આવ્યા છે પછી ઇસ્કોનમાં જોડાયા પછીનું કમિટમેન્ટ, વેલ્યુ વિથ એ રિલેશનશિપ આપણા ભગવાન સાથેનું, આપણા ગુરુ સાથેનું. હંમેશા જેવી રીતના ડોક્ટર જિગ્નેશ પ્રભુજીએ વાત કરી કે મંગલા આરતી કન્સિસ્ટન્સી, જેવી પણ જ્યારે પણ મતલબ કોઈ પણ હાલતમાં ત્યારે પણ રાત્રે ભલે સૂતા હોય લેટ પણ સવારના મંગલા આરતી કરવાની. પણ લાસ્ટ 1 વીક, આ વીકની એનો પહેલાનો વીક મારો બહુ જ ટફ હતો. હું બીમાર પડી હતી એકદમ જ. અને મંગલા આરતી માટે પણ કન્સિસ્ટન્સી, આઈ એમ નોટ એબલ ટુ ગેટ અપ એન્ડ ડુ મંગલા આરતી. 2 દિવસ થઈ પછી તો ફાવ્યું જ નહીં, ના મારી માળા થઈ. અને આઈ એમ અનેબલ ટુ સાધના ચાર્ટ મારે ભરવું એ પોસિબલ જ નહીં થયું. અને પછી ધીરે ધીરે તબિયત સારી થઈ અને આ જે તમારો સંઘ કહેવાય આપણા બધાનો અહીંયા ભક્તિ શાસ્ત્રીનો સંઘ, અને પાર્થ પ્રભુજીની હું ખૂબ આભારી છું. જ્યારે એમણે લાસ્ટ સન્ડેના હું વાંચી છે કે એમણે મૂક્યું કે
એવી અપેક્ષા છે કે રિપોર્ટમાં યલો બોક્સ દૂર થઈ જાય. અને પ્રભુજી ઇટ્સ ટક મી અ લોટ. આ એસોસિએશન છે જે આપણે ભક્તોનો સંઘ છે જે આપણને હંમેશા ઇન્સ્પાયર કરે, અને તમારા બધાના કૃપાથી, અને એ મને જોઈતું હતું કે હંમેશા મારો સાધના ચાર્ટ ક્યારે પણ કન્સિસ્ટન્સી નહોતું, ને આ વખતે પછી મેં ડિસાઇડ કર્યું કે ના, ધીસ ઇઝ ધ વર્ડ, ધીસ ઇઝ ધ સેન્ટેન્સ આઈ નીડેડ ટુ પુશ માય સેલ્ફ. અને પ્રભુજી આ એ જ કૃપા છે જેથી કરીને હું અહીંયા 7 દિવસ જે કન્સિસ્ટન્સી કહેવાય ને, આપણો જે મંગલા આરતીનો જે નિયમ જે છે સાધના ચાર્ટનો હું પૂરો કરી શકીશ. આ સિવાયના ઘણા બધા મારા અનુભવો છે પ્રભુજી. જે રીતના પ્રસાદ છે, જે પ્રસાદ બાર બિલકુલ નહીં, એટલે કે આ 2.5 વર્ષથી તો બિલકુલ નથી લીધું. અને કન્સિસ્ટન્સી અને પ્રભુપાદની જ કૃપા છે, નમાનિષ્ઠા દાસ પ્રભુજીની કૃપા છે, જેથી કરીને આ સંકલ્પ પૂરો થઈ શકે છે. તો ધીસ ઇઝ વોટ આઈ ફીલ કે હરે કૃષ્ણ પ્રભુજી, આટલું જ હું કહી શકું છું. હરે કૃષ્ણ. So 2-3 points કે importance of association, જે common point છે. અને એના ઉપરાંત yes, taking Krishna Prasadam is a really great blessings. અને જો આપણે એને કન્ટિન્યુ કરી શકીએ તો, અને ટેસ્ટિંગ ટાઈમ બધાના જીવનમાં આવતો જ હોય છે. કોઈ એવું માની લે કે બધું જ જીવન સીધું સ્મૂથ જવાનું છે તો શક્ય જ નથી. Everybody has to face his own challenges, right? અને એ challenges વખતે આપણને ભક્તોનો સંગ બહુ કામ લાગે છે. ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી. આપણે we have a hard stop at means within next 5 minutes. તો જેમને પહેલા હેન્ડ રેઝ કરી દીધા હતા, આઈ થિંક કીર્તિકુમાર પ્રભુ સુધી કર્યા હતા, અને અમરીશ પ્રભુ, દીપ્તિ માતાજી, વિલાસ પ્રભુ અને અમિતાજી, એમને આપણે નેક્સ્ટ એક બીજું આ જ સેશનમાં બીજું એક ડિસ્કશન છે, એમાં યુ વિલ ટેક અ પ્રાયોરિટી. ઓકે, તો યસ અનિતા માતાજી, યુ કેન શેર. હરે કૃષ્ણ પ્રભુજી. હા, દંડવત પ્રણામ. આપણો પ્રશ્ન છે કે જે વ્યક્તિ કૃષ્ણ ભાવનામૃતમાં હોય તેની પ્રગતિ શેના ઉપર આધારિત છે? બરાબર છે પ્રભુજી. તો હું એવું માનું છું કે કન્ટિન્યુઅસ જેટલું શક્ય બને એટલું કૃષ્ણ ભાવનામૃતમાં રહેવું હોય તો સત્સંગ જરૂરી છે. તો હું આ 24 કલાકમાં મેં ડિવાઈડ કરેલું છે પ્રભુજી કે 8 કલાક જોબ છે મારી, 5 કલાક હું નિંદર લઉં છું, 3 કલાક અધર ટાઈમ, 16 કલાક થઈ ગઈ, એટલે પાછા વધ્યા 8 કલાક. તો એમાં જેટલું બને એટલું વધારે સત્સંગ કરવો. અને સત્સંગમાં તો પ્રભુજી આપણા બધા ઓનલાઈન ક્લાસમાં જેટલું બને એટલું જોઈન્ટ થવું. અને મંગળા આરતીને તો 16 માળા તો પ્રભુજી મેં 29/1/23 એટલે જાન્યુઆરી મહિનાથી મેં ચાલુ કરે છે. તો એવું નહીં કે 16 જ કરવી, એનાથી જેટલી વધારે થાય એટલી કરવી, એવું જિગ્નેશ કોસે પ્રભુજીએ કીધું હતું કે 16 માળા સ્ટોપ નથી કરવાનું તમારે. તો અત્યારે 22, 24, 28 જે બી થાય એ કરવી. એટલે આપણું જે વલણ છે એ કન્ટિન્યુઅસ જેટલું બને એટલું વધારે આપણે કૃષ્ણ ભાવનામૃતમાં જો આપણે લગાવીએ તો એનો ખૂબ જ બેનિફિટ તો એ તો આપણે બેનિફિટ તો પ્રભુજી જોવાનો જ નથી, કારણ કે આપણે ખાલી દાસ બનીને રહેવાનું છે. બેનિફિટ ભગવાન આપે કે ન આપે એ આપણો અલગ વસ્તુ છે, પણ બેનિફિટ ઓટોમેટિક થઈ જાય છે પ્રભુજી. તો એનું એક્ઝામ્પલ પણ આપું કે મેં એવું નક્કી કર્યું કે જેમ બને એમ વધારે આપણે ઓનલાઈન ક્લાસીસ કે જે કંઈ લાઈવ બી કૃષ્ણ ભાવનામૃતના જે બી સત્સંગ હોય, અહીંયા ઇસ્કોન મંદિર છે તો ત્યાં જવું. તો હું ત્યાં જવા મેં નક્કી કર્યું પ્રભુજી. તો મારો એક્સિડન્ટ થયો હતો, એટલે મારાથી મને અહીંથી ઘરેથી ડ્રાઇવિંગ કરાવવાની ના પાડી દે છે કે તમારે એકલા ડ્રાઈવ કરવું નહીં. તો મારા પ્રભુજી સાથે આવ્યા અને કે તારે જવું જ છે તો ચાલો હું તને લઈ જાઉં. બાકી એ તો કૃષ્ણ ભાવનામૃતમાં નથી, પણ મને એ બેનિફિટ થઈ ગયો કે ત્યાં પધારી ગયા. હવે પધારી ગયા સત્સંગમાં બેઠા એટલે એ થોડાક નોલેજેબલ પર્સન તો છે જ, એટલે તેમણે ત્યાં જોયું કે આ તો બધું બહુ સરસ છે, એમ આ ખરેખર આ વસ્તુ આપણે કરવા જેવી છે. તો એ પ્રભાવિત થઈ ગયા ત્યાં આવી અને સત્સંગમાં આવીને. તો એક બેનિફિટ કુદરતી મને થઈ ગયો પ્રભુજી. એટલે જે મેં નક્કી કર્યું કે મારે કૃષ્ણ ભાવનામૃતમાં કન્ટિન્યુઅસ રહેવું છે. હું 8 કલાકમાંથી લગભગ 6 કલાક તો પ્રભુજી આપું જ છું કે ભાગવતમ વાંચીએ છીએ, ચૈતન્ય ચરિતામૃત વાંચીએ છીએ, કે પછી જેટલા ઓનલાઈન ક્લાસ જે થાય છે દિવસ દરમિયાન, એમાં હું કન્ટિન્યુઅસ બને ત્યાં સુધી હું લેવાનું કોશિશ કરું છું પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. સો વલણ તો શું વલણ છે કે ભાઈ જીવનના મેક્સિમમ સમયને કૃષ્ણ કોન્શિયસનેસમાં લગાવો અને 8+8+8 ને એઝ ફાર એઝ પોસિબલ ઇમ્પ્લિમેન્ટ કરવાનો પ્રયત્ન કરવો. વેરી નાઇસ માતાજી. આ વલણ ચોક્કસ લાભકારી થાય છે. ભક્તિ વિનોદ ઠાકુરનું ફોર્મ્યુલા છે, તો ઓબ્વિયસલી ઇફેક્ટિવ તો રહેવાની જ છે. વેરી નાઇસ. થેન્ક યુ ફોર શેરિંગ માતાજી. અને લાસ્ટ કીર્તિકુમાર પ્રભુજી. હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. મારા નેટવર્ક હરે કૃષ્ણ. ઇન્ટરપ્શન છે. નથી પ્રભુ, ખબર નથી. મે બી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રભુજી હરે કૃષ્ણ. આયો પ્રભુજી અવાજ? હા, હવે આવે છે. ટ્રાય કરો. પ્રભુજી એટલે મારે પ્રસાદમ કેમ કે મારે કેવું છે, નોકરી ટાઈપ હોય છે, ઘણી વાર 11 નથી આવતો પ્રભુ અવાજ. આઈ થિંક કીર્તિકુમાર પ્રભુ અવાજ નથી, એટલે વિલ ડ્રોપ ઇટ. અને કૃષ્ણ પ્રભુજી હું નેક્સ્ટ ટાઈમ લઈશ, બરોબર? કેમ કે પ્રોબ્લેમ લાગે. ઓકે ઓકે, યસ, થેન્ક યુ. સો અલ્પા માતાજી, દીપ્તિ માતાજી, રશ્મિ માતાજી નેક્સ્ટ એમાં આપણે લઈ લેશું સેશનમાં. અને મીનવાઇલ વી વિલ હેવ ટુ પ્રોસીડ. આજે આપણે પ્રિફેસ અને ફર્સ્ટ વર્સ જે છે એ કવર કરવો છે. સો વિલ ડેફિનેટલી કવર ઇન વન મોર એક્સરસાઇઝ ઇઝ કમિંગ અને સિમિલર. તો આપણા જે ઇસ્કોનના સંસ્થાપક આચાર્ય છે શ્રીલા પ્રભુપાદ, એમણે કૃષ્ણ કોન્શિયસનેસમાં વ્યક્તિનો અભિગમ કેવો હોવો જોઈએ અને એનું શું મહત્વ છે એના ઉપર શું કીધું છે. તો આવું કીધું છે કે વી હેવ ઓલરેડી કમ સો ફાર, વી હેવ ઓલરેડી ટર્ન અવર બેક્સ ઓન ધ મટીરિયલ વેલ્યુઝ. તમે કૃષ્ણ કોન્શિયસનેસમાં આવ્યા, અને ખાસ કરીને જે લોકો અત્યારે ભક્તિ શાસ્ત્રીના પાર્ટિસિપન્ટ છે, જેઓ કમિટેડલી 16 માળા કરે છે, 4 નિયમોનું પાલન કરે છે અને ભક્તોનો સંગ રહેવાનો પ્રયત્ન કરે છે, તો એ લોકો ઘણા બધા આગળ આવ્યા છે. પ્રભુપાદ કહે છે તમને ખબર નથી કે તમે સામાન્ય જે ભૌતિક લોકો છે, કર્મીઓ છે, એનાથી તમે કેટલા બધા આગળ આવી ગયા છો. ઇનફેક્ટ તમે એમનાથી મોં ફેરવી લીધું છે. ભલે આપણી આજુબાજુ બધા જ કર્મી હોય. આપણી સિચ્યુએશન કેવી છે કે લંકામાં જેવી રીતે વિભીષણ રહેતા હતા, લાઈક ધેટ. વિદુર મહારાજ જેવી રીતે હસ્તિનાપુરમાં જ્યારે દુર્યોધનનું અને ધૃતરાષ્ટ્રનું શાસન હતું ત્યારે કેવી રીતે રહેતા હતા, લાઈક ધેટ. તો એમને જેવી રીતે પોતાનું પડખું ફેરવી લીધું હતું, એવી રીતે આપણે પણ આ ભૌતિક જગતની જે કહેવાતી વેલ્યુઝ છે કે ખૂબ લોભ, કે ખૂબ કામ, કે ખૂબ ઇન્દ્રિય તૃપ્તિ, એનાથી આપણે પડખું ફેરવી લીધું છે અને પછી આગળ વધ્યા છીએ. કેવી રીતે આગળ વધ્યા છીએ? દાખલા તરીકે એ વખતે જે અમેરિકન્સ હતા એમને મુંડન કરાવી દીધું હતું, ધોતી પહેરવાનું ચાલુ કર્યું હતું, તિલક કરવાનું ચાલુ કર્યું હતું. આપણામાંના બી લગભગ બધા જ લોકો જે છે એ હું જોઈ શકું છું કે તિલક તો કરતા જ હોય છે. અને પ્રભુજી જે છે એ ધોતી, અને માતાજી જે છે એ સાડીઝ અને ઇન્ડિયન જે પોશાક છે એને ફોલો કરવાનું શરૂ કરી દીધું છે. તો ઘણા બધા આગળ આવી ગયા છે. પ્રભુપાદ કહે છે કે આ નાનું મોટી ઉપલબ્ધિ નથી, બહુ મોટી ઉપલબ્ધિ છે. આટલે સુધી પહોંચવું, તે પણ મનને કન્વિન્સ થવું કે ધીસ ઇઝ ધ વે ઓફ લાઈફ, ધીસ ઇઝ ધ રાઈટ વે ઓફ લાઈફ. એને મટીરિયલિસ્ટિક ભોગતાવાદી જે માઇન્ડસેટ છે એ સાચી પ્રવૃત્તિ નથી. એટલે ઘણા આગળ આવી ગયા છે. અને હવે શું કામ આગળ નહીં જવાનું? તમે આટલા બધા લોકોથી, જેને કહેવાય કે ઉપર નીકળી આવ્યા, એમ કહેવાય ને કે ક્રીમ આઉટ ઓફ ક્રીમ, તમે આટલા બધા આગળ આવી ગયા, તો હવે આગળ કેમ નહીં જવાનું? ઉપર કહે છે જરૂર જવું જોઈએ. તમે જો આટલું કરી શકતા હો, તમે રોજ તિલક કરો છો, તમે જે કહેવાય કે વસ્ત્ર જે છે આધ્યાત્મિક વસ્ત્રો પહેરવાનો પ્રયત્ન કરો છો, અને જે ભૌતિક લોકોની જેમ, જેને કહેવાય પૈસા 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 અથવા ઇન્દ્રિય તૃપ્તિ એના તરફ તમે આગળ બિલકુલ તમે એ રીતે જીવવા નથી માંગતા, તો તમે ઘણા આગળ આવી ગયા છો. તો શું કામ આપણે સંપૂર્ણ ના થવું? મતલબ કે આપણી જર્નીને આટલી બધી સફળતાપૂર્વક આટલે સુધી પહોંચ્યા પછી બાકીની પૂરી કેમ ના કરવી? તો એ કરવી જ જોઈએ. પ્રભુપાદ કહે છે આપણે શ્રી કૃષ્ણને શરણે જવું જ જોઈએ. અને ઇવન ઇફ દાખલા તરીકે એમ કહેવાય કે એમાં ઘણું રેઝિસ્ટન્ટ હોય, કે ક્યારેક ઘણીક વાર ઘણી નિષ્ફળતા મળે, જેવી રીતે ઘણા બધા ડિવોટીઝે શેર કર્યું, છતાં પણ આપણે એના માટે પ્રયત્ન તો ચોક્કસ કરવો જોઈએ. પ્રભુપાદ એના માટે ઉદાહરણ આપે છે કે જે કોઈ વિદ્યાર્થી હોય એ ક્લાસમાં એમ વિચારે કે મારે અવ્વલ નંબર લાવવો છે, મારે ટોપર બનવું છે, તો એવા ટાર્ગેટ સાથે જો વિદ્યાર્થી પ્રયત્ન કરશે તો પાસ તો એ ચોક્કસ થઈ જશે. હે ને? ઇટ ઇઝ ગોઈંગ ટુ હેપન. પણ જો કોઈ એમ વિચારે કે હું ગમે તેમ કરીને પાસ થઈ જવું તો બહુ છે, ફેલ ના થવું તો કાંઈ નહીં, તો સારું, તો એ વ્યક્તિ મોસ્ટલી ફેલ થશે. અને બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે પ્રભુપાદનું ઉદાહરણ.
જો ટોપર બનવાનો પ્રયત્ન કરશે તો કદી ફેલ તો થવાનો જ નથી, પણ એમ કે પાસ થવાનો પ્રયત્ન કરશે તો બહુ જ ચાન્સીસ છે કે ફેલ થઈ જશે. આપણા બધા માટે આ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે જેમ તેમ કરીને આપણે કૃષ્ણ કોન્શિયસ કાઢી નાખીએ, કે જેમ તેમ કરીને 16 માળા થઈ જાય, 4 નિયમોનું પાલન થઈ જાય, અથવા તો જેમ જીવાય છે એમ જીવા જઈએ. આટલે બધે તો આટલું તો કર્યું છે, આટલા તો આગળ આવી ગયા, હવે શું જરૂર છે? ના, જો એવી રીતે કરશું તો ચોક્કસ ફેલ થશે. અને ના, મારે બરાબર પ્રભુપાદના આદેશ પ્રમાણે જીવન જીવવું છે, મારે સફળ થવું છે કૃષ્ણ કોન્શિયસનેસમાં, એવા ભાવ સાથે કરશું તો ફેલ તો થશું જ નહીં, અને પાસ તો થઈ જ જશું. પાસ થવું એટલે શું? What does it mean by getting past? કૃષ્ણના દાસ બનીશું ધીરે ધીરે. ભગવત ધામ પાછા જવું એને તો બહુ જ મહત્વનું છે કે આપણે આ કરીએ. અને અહીંયા આગળ પ્રભુપાદ બીજું કહે છે કે જે યુવાન બ્રહ્મચારીઓ છે, જે અથવા તો જે લોકો નવા નવા કૃષ્ણ કોન્શિયસનેસમાં આવે છે, એ આ ભૌતિક જગતની જેને કહેવાય ને ઘટમાળમાંથી, જેને કહેવાય કે એકદમ ફ્રેશ બહાર આવી ગયા. ખૂબ આનંદ હોય આપણને કૃષ્ણ કોન્શિયસનેસ મળે ત્યારે જીવનમાં કેટલો આનંદ. હું આ ભૌતિક જગતના કીડાની જેમ નથી જીવવા માંગતો. આ નિંદ્રા ભય મૈથુનમાંથી હું બહાર આવી ગયો, અને એકદમ ઉત્સાહ હોય આપણને, મારે કૃષ્ણ કોન્શિયસનેસમાં આગળ વધવું છે. તો એમ કરતા કે જેમ જેમ સમય વધતો જાય, દિવસો, મહિનાઓ, વર્ષો નીકળતા જાય, તો એ જે ઉત્સાહ હોય, એ જે તાજગી હોય, એ જતી રહે. તો પ્રભુપાદ કહે છે કે જનરલી થોડો ટાઈમ થયા પછી લોકોને એમ હોય કે આ પ્રયત્ન જે છે એમાં થોડા રિલેક્સ કરીએ તો વાંધો નહીં, એને. પરંતુ જે લોકો ખરેખર એડવાન્સ, જેને કહેવાય કે આધ્યાત્મિક રીતે વિકાસ કરવા માટે તત્પર હોય છે, એમને જરૂર આ આપણું જે ટેમ્પટેશન્સ છે એને રેઝિસ્ટ કરવું જોઈએ, અને પોતાના પ્રયત્નોને સતત વધારતા રહેવું જોઈએ. ઘણી વાર ટેમ્પટેશન આવે ને કે આ કંઈક બહારનું આ પણ ખાઈ લઈએ, ટીવી પણ જોઈ લઈએ, થોડુંક કર્મીઓની જેમ વધારે ધન ભેગું કરી લઈએ, થોડી ઇન્દ્રિય તૃપ્તિ કરી લઈએ. પ્રભુપાદ કે ડોન્ટ ડુ ધેટ. એને આપણા ટેમ્પટેશનની અસરમાં આવશો નહીં, અને સતત આપણા પ્રયત્નોને, આપણી ભક્તિને વધારતા રહેવાનો, જેને કહેવાય કે પ્રયાસ કરતા રહો. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. પ્રભુપાદ કહે છે એમ કરતા રહેવાથી આપણે ફેલ તો થશું જ નહીં. પ્રભુપાદ કહે છે કે યંગ બ્રહ્મચારી જે છે એ શરૂઆતમાં બહુ સ્ટ્રિક્ટલી ફોલો કરતા હોય છે. ઇવન આપણા જે નવા ડિવોટીઝ હોય, દે આર વેરી સ્ટ્રિક્ટલી ફોલોઈંગ. પણ થોડાક વર્ષો જાય તો એને થોડુંક એમ લાગે કે હું હવે સિનિયર થઈ ગયો છું, મેચ્યોર થઈ ગયો છું. તો જેને કહેવાય કે પ્રેશર જે હોય, આખું પ્રેશર, કુકરની સીટી કેવી રીતે આપણે ઊંચી કરીને બધું બહાર નીકળી જાય, એવી રીતે બહાર નીકળી જાય. અને કોઈ વ્યક્તિ જે છે એમને ગાઈડ કરવા વાળો કે પુશ કરવા વાળો ના હોય. ધીસ ઇઝ ઓલ્સો વેરી ઇમ્પોર્ટન્ટ કે આપણે ઝુંડમાં ના હોય, આપણને કોઈ પુશ ના કરે, કોઈ ગાઈડ ના કરે. તો જે આપણા રેગ્યુલર પ્રોગ્રામ છે, ખાસ કરીને સવારના પ્રોગ્રામ છે, આપણા મંગલા આરતીથી લઈને ભાગવતમ સુધીના, ભગવદ્ ગીતાના, એ પ્રોગ્રામ આપણને ફોલો કરવા માટે કંઈ બળ ના રહે. તમે જુઓ, મોટે ભાગે પરમ પૂજ્ય નામાનિષ્ઠ પ્રભુ પણ આમ કહે છે કે જે કોલસો આગમાંથી બહાર નીકળી ગયો ને પછી ભલે લાલ ધગધગતો હોય, થોડી વારમાં એ ઠંડો થઈને કાળો પડી જશે. આપણે આ ઓનલાઈન ક્લાસીસનું શું મહત્વ છે કે આપણે ઘેર બેઠા બેઠા આપણને બીજા ભક્તોનો સત્સંગ સાંપડી રહે છે. એટલે આપણી જે પેલી ફ્લેમ હોય છે ને, આપણી જે જ્વાળા હોય છે, એ પ્રગટતી જ રહે છે, કારણ કે બીજી જ્વાળાવાળા લોકો આપણી આજુબાજુમાં હોય છે. તો કે છે, ઇટ ઇઝ રિક્વાયર્ડ ધેટ ડિવોટી બીકમ સ્પિરિચ્યુઅલી ગ્રોન અપ, મેક અ કમિટમેન્ટ ટુ સ્ટે ઇન ધીસ મુવમેન્ટ. આપણે આપણા જાતને, પ્રભુપાદ કહે છે કે યુ હેવ ગિવન મેની લાઈફ ટુ માયા. અત્યાર સુધી અગણિત જન્મો, 84 લાખ યોનિઓમાંથી આવ્યા છીએ આપણે, કેટલાય જન્મો માયાને આપ્યા છે. કમિટ ધીસ વન લાઈફ ફોર કૃષ્ણ. આ એક જીવન હું કૃષ્ણને સમર્પિત કરીશ, એવું કમિટમેન્ટ કરો કે જે મતલબ આ રિઝલ્ટ એનું જે કંઈ પણ આવે, પણ આ જીવન તો માત્ર કૃષ્ણ માટે છે. અને કૃષ્ણ કોન્શિયસનેસને પ્રેક્ટિસ કરતા રહો, ભલે ગમે તેવી લાઈફમાં બનાવો બનતા રહે. અને હંમેશા એક, જેને કહેવાય ને કે શુદ્ધ વૈષ્ણવ, એક ઉચ્ચ ભક્ત બનવાનો પ્રયત્ન આપણો જારી રાખવો જોઈએ. અને એ રીતે આપણે જો સિન્સિયરલી પ્રયત્ન નહીં કરીએ તો આપણને ભગવાનનો પ્રેમ પ્રાપ્ત થશે નહીં. બહુ જ મહત્વની વાત છે. વિધાઉટ સિન્સિયર એન્ડેવર ઇન ડિવોશનલ સર્વિસ વન કેન નોટ ઓબ્ટેન લવ ઓફ ગોડ. સિન્સિયર એન્ડેવર, આપણો પ્રયત્ન કેવો હોવો જોઈએ? ગંભીર પ્રયત્ન હોવો જોઈએ. ગંભીર પ્રયત્ન. કોઈને બહુ બીમારી લાગેલી હોય, બહુ મોટી, એને કાઢવા માટે કેવો ગંભીર પ્રયત્ન કરતો હોય. કોઈને કોમ્પિટિટિવ એક્ઝામમાં સફળ થવું હોય, કેવો ગંભીર પ્રયત્ન કરતો હોય. એવા ગંભીર પ્રયત્ન આપણે આમાં કરશું તો આપણને ચોક્કસ કૃષ્ણ પ્રેમ પ્રાપ્ત થશે. એન્ડ ઇઝી ગોઈંગ લાઈફ એન્ડ અટેનમેન્ટ ઓફ પરફેક્શન ઇન ટ્રાન્સેન્ડેશન રિયલાઇઝેશન કેન નોટ ગો ટુગેધર. ચાલશે, થાય છે,
થોડુંક થાય છે, થોડુંક નથી થતું. જેટલું થાય એટલું કરવાનું. તો પ્રભુપાદ કહે છે એ અને આપણે આધ્યાત્મિક જીવનમાં પૂર્ણતા એ બંને એકબીજાના વિરોધી છે. થાશે ચાલશે, ફાવશે ચાલશે નહીં. તો પહેલો શ્લોક છે, યાદ રાખવાનો શ્લોક છે, ઉપદેશામૃતનો. બહુ સરસ શ્લોક છે, જેને આવડતો હોય સાથે ગઈ શકે છે. વાચો વેગમ મનસા ક્રોધ વેગમ જીવા વેગમ દરુપસ્થ વેગમ એતાન વેગાન યો વિષહેત ધીરઃ સર્વાન એટલે પહેલા શ્લોક માટે આપણે શું આગળ ચર્ચા કરી હતી? પહેલો શ્લોક શું બતાવે છે? 6 આવેગોને કેવી રીતના 6 આવેગ છે ને, યસ, 6 આવેગોનો કંટ્રોલ. અને એના આગળની સ્લાઇડમાં પણ આપણે જોયું હતું કે મધ્યમ અધિકારીના લક્ષણો બતાવે છે. બરાબર. તો ધીરા શબ્દને કૃષ્ણજીએ ભગવદ્ ગીતામાં પણ ઉપયોગ કર્યો છે. પંડિત, ધીર, રાઈટ. યસ. અને એ જ શબ્દ અહીંયા આગળ રૂપ ગોસ્વામી મહારાજે ઉપયોગ કર્યો છે. અને આ સ્ટ્રેટ ફોરવર્ડ આદેશ છે કે ધીર વ્યક્તિ જે છે એ 6 પ્રકારના આવેગોને સહન કરી શકે છે. જુઓ, શબ્દ શું છે? સહન કરી શકવું. સહન કરી શકવું મતલબ શું? એવી પરિસ્થિતિઓ કે જે આપણા કંટ્રોલ બહારની છે એ આપણા જીવનમાં આવવાની જ છે. રાઈટ. નોબડી ઇઝ ગેટિંગ સ્પેર્ડ. કોઈ વ્યક્તિ એવું કે મારા જીવનમાં મારી પરીક્ષા નથી થતી તો એ વ્યક્તિ ખોટું કહે છે. ઓર હી ઇઝ અ વેરી એક્ઝોલ્ટેડ ડિવોટી. આપણે ડિવોટી બનવાની યાત્રામાં હોઈએ તો આપણી આ 6 પ્રકારના આવેગો છે એ આપણા ટેસ્ટ માટે આવે જ છે. પણ પ્રભુપાદનું બહુ સરસ સ્ટેટમેન્ટ છે. પ્રભુપાદ એવું કહે છે કે તમે જો ભક્તિમાં સિન્સિયરલી પ્રયત્ન કરતા હશો તો એક વાત બહુ નિશ્ચિત છે, તમારો કોઈ ટેસ્ટ તમારી શક્તિ કરતા બહારનો નહીં હોય. એટલે દાખલા તરીકે બીજા ધોરણનો વિદ્યાર્થી છે તો એને પેપર કેટલું આપવામાં આવશે? બીજા ધોરણનું કે બહુ તો પહેલા ધોરણનું. એની આગળનું પેપર એને નહીં જ આપવામાં આવે. એટલે કોઈ કહે કે મારું પરીક્ષા બહુ જ અઘરી, સૌથી અઘરી હતી, તો એવું નહીં. આ 6 આવેગોને સહન કરવાની વાત છે. આવેગો આવે પણ એને સહન કરી જવા, એને જેને કહેવાય ને કે રિસ્પોન્ડ નહીં કરવું, એની ઉપર એક્શન નહીં લેવું, ધેટ ઇઝ ધ મેઇન થિંગ. તો કયા 6 આવેગો છે? સૌથી પહેલું કીધું છે વાચો વેગમ. બહુ જ મોટું મહત્વનો પોઈન્ટ છે. બોલવાની આપણી જેને કહેવાય ને કે જીજીવિષા, ખાસ કરીને આપણા ભારતીય પરિપ્રેક્ષ્યમાં આને બહુ જ મહત્વ આપવામાં આવે છે. વાચો વેગમ. કારણ કે લોકો જે છે એ બોલવા માટે ખૂબ આતુર હોય છે. કંઈ પણ અને જાણે કે જરૂર છે કે નહીં, અથવા ઘટનાના પરિપ્રેક્ષ્યમાં ખરેખર ઉપયુક્ત છે કે નહીં એવું નહીં. કાંઈ પણ જે પણ મને ખબર હોય હું કહીને મને 2 ફાયદા થતા હોય. એક તો મારું ભાળ હળવો થઈ જતો હોય એવું મને લાગતું હોય, કાં તો બીજું મારો સૂક્ષ્મ અહમ સંતોષાતો હોય. કોઈ પણ કારણે વ્યક્તિ બોલવા માંગે છે. તો બહુ સરસ પ્રભુપાદ ઉદાહરણ આપે છે કે દેડકો જે છે એ ડ્રાઉ કરીને માત્ર સાપને નિમંત્રણ આપે છે. સાપને ખબર પડી જાય દેડકાના ડ્રાઉ ઉપરથી કે દેડકો અહીંયા છે. એવી રીતે આપણે કૃષ્ણ કોન્શિયસનેસ સિવાયનું જે કંઈ પણ બોલીએ છીએ એ બધું જ આપણે આપણા કાલને નિમંત્રણ આપી રહ્યા છે. કાલને ખબર પડે છે અને એ આવીને આપણું ભક્ષણ કરી જાય છે. એટલે બોલવાની જે આપણી અર્જ છે એને આપણે કંટ્રોલ કરવી જોઈએ સૌથી પહેલું. એટલે બીજું કંઈ પણ જરૂર હોય તેટલું જ બોલવું. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ફર્સ્ટ અને ફોરમોસ્ટ. પછી મનની જે ડિમાન્ડ્સ હોય એને કંટ્રોલ કરવો. મનસા. ત્રીજું કીધું છે ક્રોધને કંટ્રોલ કરવું. ક્રોધ વેગમ. જીવા વેગમ. જીવા એટલે કે પ્રભુપાદ કહે છે કે આખા શરીરમાં જો ઇન્દ્રિય સૌથી કઠણ કંટ્રોલ કરવાની હોય તો કઈ છે? જીભ. જીભથી 2 કામ થાય છે, બોલવાનું અને ખાવાનું. તો એને કંટ્રોલ કરવું. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ઇનફેક્ટ આપણે કૃષ્ણ કોન્શિયસનેસમાં આવીએ, આપણો સૌથી પહેલો કંટ્રોલ ક્યાંથી શરૂઆત થાય કે ભાઈ હું કૃષ્ણ પ્રસાદ હોય તો જ મારે લેવો છે, રાઈટ? ત્યાંથી શરૂઆત થાય. પછી એનાથી પણ આગળ આવે કૃષ્ણ પ્રસાદમાં પણ, રાઈટ? મેની ટાઈમ્સ એટલો રોયલ, એટલો બધો જબરજસ્ત ભરેલો કૃષ્ણ પ્રસાદ હોય
તો એમાંથી આપણે શું લેવું શું ના લેવું, જે મારે અનુકૂળ છે તેટલું લેવું. સો દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. એટલે ઉદરોપસ્થ વેગમ, ઉદર પેટનું જે આવેગો છે, અને ઉપસ્થ એટલે કે જેનિટલ્સના જે આવેગો જે છે એને જે વ્યક્તિ કંટ્રોલ કરી શકે એ આખી પૃથ્વીમાં શિષ્ય બનાવી શકે છે. રાઈટ, વેરી ઇમ્પોર્ટન્ટ. ઇસ્કોનના જે ગાઈડલાઇન છે ને, ગુરુ બનવાની ગાઈડલાઇન, એ ગાઈડલાઇનમાં પણ આનું પ્રોપરલી જેને કહેવાય ને કે વિશ્લેષણ કરેલું છે. સો હુ કેન બીકમ ગુરુ? તો ધીઝ આર ધ ક્રાઇટેરિયાઝ. પ્રભુપાદ જે છે એ ભાવાર્થમાં પ્રાયશ્ચિતને બહુ ભાર મૂકે છે કે લોકો મોટે ભાગે એવું વિચારે કે કંટ્રોલ ના થાય તો ચાલે, પછી પ્રાયશ્ચિત કરી લેવાનું, કે આ 6 પ્રકારના આવેગો કંટ્રોલ કરીને શું કરવું છે, પછી પ્રાયશ્ચિત કરી લેશું તો ચાલશે. તો પ્રભુપાદ કે છે અહીંયા આગળ શ્રીમદ ભાગવતમના 6ઠ્ઠા સ્કંદના 1લા અધ્યાયના 9મા અને 10મા શ્લોકનું રેફરન્સ આપે છે. એમાં પરીક્ષિત મહારાજ જે છે એ પૂછે છે કે ભાઈ વ્યક્તિને ખબર હોય છે કે આ પાપ છે, પાપથી નુકસાન થશે, છતાંય એ વ્યક્તિ એ પાપ કરવા માટે કેમ પ્રેરાય છે? એને ખબર છે કે દાખલા તરીકે ખોટું કરશે તો ગવર્મેન્ટ જે છે, સરકાર જે છે એ એને સમજો કે સજા કરશે, છતાંય એ શું કામ એ કરવા માટે પ્રેરાય છે? અને આ રીતે પાપ કરતા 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 પોતાના જીવનને દોજખમાં નાખે છે, અને ભવિષ્યના જન્મોને પણ એ જેને કહેવાય કે એનું પ્રોગ્રામિંગ કરીને એને પણ એ મિસયુઝ કરાવે છે. સો ખરેખર પ્રાયશ્ચિતનું મહત્વ છે. વારે ઘડીએ પાપ કરીને એનું પ્રાયશ્ચિત કરી લેવું, એનું મહત્વ છે ખરું? પરીક્ષિત મહારાજનો આ પ્રશ્ન છે. એટલે પ્રશ્નમાં જ જવાબ છે, રેટોરિક ક્વેશ્ચન, કે ભાઈ કોઈ મહત્વ નથી. તમે વારે ઘડીએ પાપ કરે જાઓ ને, મતલબ કે આ આવેગોને તમે સહન કરવાના બદલે તમે એને સવાર થવા દો, અને પછી વારે ઘડીએ એમ કરવાથી આપણે જે છીએ એ આપણી પ્રગતિ જે છે એને બ્રેક મારીએ છીએ. સો કે છે કે જે વ્યક્તિ એલર્ટ હોય છે એ પાપના કાર્યો જે છે એ કરતો નથી, અને ફરીને આ જન્મ મૃત્યુના ચક્કરમાં બંધાતો નથી. સો આ પાપ કરવાની અને પ્રાયશ્ચિત કરવાની જે પદ્ધતિ છે એ કેના જેવી છે? કે હાથી નદીમાં નાહવા જાય ને નાહીને બહાર આવે ને પછી શરીર ઉપર એ જે ધૂળ છાંટે, એના જેવું છે આ રીત. તો સાચું એનું સોલ્યુશન શું છે? તો સોલ્યુશન છે કે કૃષ્ણ કોન્શિયસનેસ. જ્યારે વ્યક્તિ નીતિ નિયમોનું પાલન કરે છે ત્યારે એ વ્યક્તિ જે છે એ પતન થતો નથી, અથવા તો જે આહાર વિહારના નિયમોનું પાલન કરે છે એ માદો પડતો નથી, એવી રીતે. તો પ્રભુપાદ એમાં લખે છે કે one can be gradually elevated to the standard of real knowledge or Krishna consciousness by practicing austerity and celibacy. આ બે વસ્તુ પર ભાર મૂકે છે. ઓસ્ટેરિટી એટલે તપ. આ બધા જે 6 આવેગોને સહન કરવા એટલે શું? તપ. ઘણીવાર લોકો નથી કે ભાઈ આજુબાજુમાં અગ્નિ પ્રગટાવીને ઉનાળામાં બપોરના મતલબ કે 12 વાગે ધૂમ ધકતા તાપમાં ઉપરથી પણ તડકો હોય ને ચારે બાજુ અગ્નિ હોય ને વચ્ચે એક પગે ઉભા રહેવાનો પ્રયત્ન કરતા હોય. શું કે ઓસ્ટેરિટી એક પ્રકારનો તપનો પ્રયત્ન છે. આપણે બધા તપની જરૂર છે. અહીંયા આગળ રૂપ ગોસ્વામી આપણને કયા તપ કરવાનું કહે છે? કે આ 6 પ્રકારના આવેગોને સહન કરવાનું તપ કરવાનું કહે છે. અને એ તપ કરવાથી અને બ્રહ્મચર્યનું પાલન કરવાથી તો વ્યક્તિ જે છે એ મનને, ઇન્દ્રિયોને કંટ્રોલ કરી શકશે, અને એની પાસે જે કંઈ પણ છે એ બધું એ કૃષ્ણ કોન્શિયસનેસમાં ઉપયોગ કરી શકશે. આપણી પાસે સૌથી મહત્વની સંપત્તિ છે આપણો સમય, અને પછી આપણે આવે આપણું તન અને મન, હે ને? તો એ આપણે કૃષ્ણ કોન્શિયસનેસમાં આપણે ઉપયોગ કરી શકીએ. ઇનફેક્ટ ધન જે છે એ પણ આપણી પાસે જે કંઈ પણ છે એને કૃષ્ણ કોન્શિયસનેસમાં આપણે ઉપયોગ કરી શકીએ. તો આપણે જે છીએ એ આપણી જાતને આ રીતે ભગવત ભક્તિમાં આગળ વધારી શકીએ છીએ. અને જો વ્યક્તિ ખરેખર જેને કહેવાય ભાગ્યશાળી હોય અને એને ભક્તોનો સહવાસ મળે તો એ ચોક્કસ રીતે ઇઝીલી પોતાના મનને કંટ્રોલ કરી શકે. નહીં તો આપણે પેલા સૌભરી મુનિનો દાખલો છે. હજારો વર્ષો સુધી સમુદ્રના પેટાળમાં રહીને તપ કર્યું, અને પછી 2 માછલીઓનો સંયોગ જોઈને એમનું પતન થાય છે. રાઈટ. વિશ્વામિત્ર ઋષિનો પણ દાખલો છે. અરાઉન્ડ 60,000 યર્સ તપ કર્યા પછી પણ માત્ર ઝાંઝરનો અવાજ સાંભળીને એમનું પતન થાય છે. જ્યારે આપણે હરિદાસ ઠાકુરનો દાખલો છે કે સાક્ષાત માયાદેવી એમનું જેને કહેવાય કે ટેસ્ટ લેવા માટે આવે છે, અને છતાંય એ ફોલ થતા નથી. તો ધેટ મીન્સ કે જે ડિવોટી છે એ ડિવોટી હંમેશા માટે બચી શકે છે જો એ ભગવાન ના નામના સ્મરણમાં રહે, ભક્તોના સંગમાં રહે, તો એ પોતાની જાતને બચાવી શકે છે. સો
આપણે આપણી જાતને હંમેશા ભક્તોના સંગમાં રાખવું જોઈએ. અનધર ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ અહીંયા આગળ એ છે કે લાઈક શીલા પ્રભુપાદના પુસ્તકો આપણે જ્યારે એમના સંપર્કમાં રહીએ છીએ, દાખલા તરીકે અત્યારે આપણે નેક્ટર ઓફ ઇન્સ્ટ્રક્શનનો સ્ટડી કરી રહ્યા છીએ, તો આ સ્ટડી કરવાથી શું થાય છે, આપણને સાક્ષાત પ્રભુપાદનો અને રૂપ ગોસ્વામી મહારાજનો સંગ પ્રાપ્ત થાય છે. અને એ કરવાથી આપણે જે 4 નિયમોનું પાલન કરી શકીએ છીએ કે વ્યભિચાર નહીં કરવો, માંસાહાર નહીં કરવું, નશો નહીં કરવો, જુગાર નહીં રમવું, અને આપણે ભગવાનની સેવામાં આપણી જાતને, આપણા સમયને હંમેશા લગાવી શકીએ છીએ. એક જેને કહેવાય પ્રમાણભૂત ગુરુનો આશરો લઈ શકીએ છીએ અને એમના ડાયરેક્શનમાં આપણે આગળ વધી શકીએ છીએ. અને આ રૂપ ગોસ્વામી મહારાજનું જેને કહેવાય ને કે આદેશ છે. આપણે સ્ક્રિપ્ચરમાંથી જે 2 દાખલા લીધા, એ 2 દાખલા બહુ જ મહત્વના છે. સૌબરી મુનિનો દાખલો, વિશ્વામિત્ર મુનિનો દાખલો અને હરિદાસ ઠાકુરનો દાખલો, રાઈટ? So these are all examples which helps us to proceed in a Krishna consciousness. બોલવાની ઉપર કંટ્રોલ, વાચો વેગમ, તેના ઉપર પ્રભુપાદ કહે છે કે કૃષ્ણ કથા, આપણે કંઈ પણ બોલવું જોઈએ તો શું બોલવું જોઈએ? કૃષ્ણ કથા જ બોલવી જોઈએ. આપણી જે બોલવાની પ્રક્રિયા જે છે, આપણે દિવસના સમજો કે 1000 શબ્દ બોલતા હોઈએ, તો 1000 શબ્દોમાંથી કેટલો વધારે શબ્દો આપણે હરે કૃષ્ણનો જપ કરવામાં કે ભગવાનની કથા બોલવામાં ગયો, એ બહુ જ મહત્વનું છે. ખાસ કરીને જે લોકો પ્રીચિંગ કરતા હોય છે, રાઈટ, એમને ખ્યાલ છે કે તમે પ્રીચિંગ કરો છો ત્યારે તમે કીર્તન, સ્મરણ અને શ્રવણ, 3 જે પાયાની પ્રક્રિયાઓ જે છે, 3 કરતા હોય છે. સો બધા જ ભક્તિ શાસ્ત્રના પાર્ટિસિપન્ટ્સને પ્રોત્સાહન આપવામાં આવે છે કે તેઓ કોઈને કોઈ પ્રીચિંગ પ્રક્રિયામાં આગળ જોડાય તો દેટ હેલ્પ્સ અ લોટ, કારણ કે આપણી જીવા જે છે એ બીજું બધું ફાલતુ બોલવાના બદલે કૃષ્ણની સેવામાં ભગવાનના ભક્તોના શબ્દો રિપીટ કરવામાં વપરાય છે, અને ધેટ ઇઝ વેરી પ્યોરિફાઈંગ. તો પ્રભુપાદ કહે છે, એન્ગેજિંગ ધ સ્પીકિંગ પ્રોસેસ ઇન glorifying the Supreme Lord Krishna. The tongue can thus glorify the name, form, qualities, pastime of the Lord. ભગવાનના રૂપ, ગુણ, લીલા, પાર્ષદો, ધામ, એને મહિમાન્વિત કરવામાં જ્યારે આપણી જીભ રોકાય છે ત્યારે એ ચોક્કસ માયાની જાળમાંથી અને કાળની પકડમાંથી છૂટી જાય છે. પ્રભુપાદ કહે છે, the preacher of Krishna katha is always beyond the clutches of death. કાળની પકડમાંથી એ છૂટી જાય છે. અને this is the significance of controlling the urge to speak. વેરી ઇમ્પોર્ટન્ટ, બહુ જ મહત્વનું છે. તો યારે દેખો તારે કહો કૃષ્ણ ઉપદેશ, ચૈતન્ય મહાપ્રભુનો આદેશ છે. એવું નથી કે ફોર્મલી પ્રીચર બનીએ ત્યારે જ આપણે બોલી શકીએ, જેને મળીએ ત્યારે. હમણાં ઘણા બધા આપણા પાર્ટિસિપન્ટે શેર કર્યું ને, જેને પણ મળે એની સાથે આપણે કૃષ્ણ કથાની વાત કરીએ તો ઓબ્વિયસલી આપણે કાલની પકડમાંથી છૂટી જઈએ છીએ. શ્રીમદ ભાગવતમના પ્રથમ સ્કંદના 5મા અધ્યાયનો અહીંયા શ્લોક આપેલો છે કે જે શબ્દો ભગવાનના મહિમાને વર્ણન કરતા નથી, એ શબ્દો જેને કહેવાય કે યુઝલેસ, ઉપયોગ વગરના છે. અને જે શબ્દો આપણે ભગવાનની સેવામાં, ભગવાનને મહિમાન્વિત કરવા માટે ઉપયોગ કરીએ છીએ, આખા વાતાવરણને પવિત્ર કરે છે. જ્યાં બેસીને તો આપણે ભગવદ્ ગીતા, ભાગવતમ, ચૈતન્ય ચરિતામૃત અને આ બધા જે ભગવાનના મહાન ભક્તોના ગ્રંથો વિશે ચર્ચા, શ્રવણ, કીર્તન કરતા હોઈએ, આખી જગ્યા જે છે ને એનું વાતાવરણ આખું સ્પિરિચ્યુઅલ એટમોસ્ફિયર થઈ જાય છે, એના વાઇબ્રેશન્સ બહુ હાઈ થઈ જાય છે, આખા જગતને લાભાન્વિત કરે છે. અને એવું કહેવાય છે કે આવી જગ્યાઓ તીર્થ સ્થાન બની જાય છે. કેમ આપણને ઇસ્કોનના જે ટેમ્પલ્સ છે, કેમ આપણને જે આપણા નોર્મલ જગ્યાઓ કરતા એ વધારે આકર્ષિત કરે છે? કારણ કે યાત્રાધામ છે, ત્યાં આગળ ભગવાન વિશેની જ ચર્ચા થાય છે. નહીં તો બીજા બધા પ્લેસ કેવા છે, સંસ્કૃતમાં કે છે એક હંસને ફરવાનું સ્થળ અને કાગડા હરી બોલ, બહુ સરસ. અહીંયા આવે છે તદ વાયસમ તીર્થમ ઉસંતી માનસા. બાકી બધા જ્યાં ચાની કેટલી હોય કે પાનનો ગલ્લો હોય કે સોસાયટીનું નાકું હોય કે તમારા ઓફિસની કોઈ જગ્યા હોય જ્યાં બીજી બધી વાતો થતી હોય, બધી કેવી છે? કાગડાઓના તીર્થ સમાન છે. બધા જ જેને કહેવાય કે પૂર્ણ ભક્તો છે એ આધ્યાત્મિક જગતમાંથી આવેલા છે અને એમને અહીંયા આગળ કોઈ આનંદ આવતો નથી. વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. એના ઉપર જ આગળ શ્રીમદ ભાગવતમનો શ્લોક ઉપર પ્રથમ સ્કંદના 5મા અધ્યાયના 11મા શ્લોક ઉપર કહે છે કે દાખલા તરીકે આ એક ઉદાહરણ પ્રભુપાદ વારે વારે આપે છે કે લાઈક છાપું, લગભગ બધાના ઘરે
છાપું આવતું હોય. હવે ધીમે ધીમે જેમ જેમ આગળ જાય એને ખબર પડે કે આ તો ગામનો ઉકરડો મારા ઘરમાં નાખવામાં આવે છે રોજ સવારે. કેવી રીતે ફેંકવામાં આવે છે? ઘા કરે છે અને ધાડ દઈને પડે. હા, કઈ વસ્તુનો તમે ઘા કરો કે જે સૌથી વધારે નિકૃષ્ટ હોય, ઉપયોગી ના હોય, એનો તમે ઘા કરો? ભગવદ્ ગીતા, ભાગવતમ તમે કેવી રીતે એને જાળવો છો, રાઈટ? તો એવું જે સ્ક્રિપ્ચર્સ, જે શાસ્ત્ર, જે બુક્સ જે છે કે જે ભગવાનનું લીલાઓનું વર્ણન કરે છે. દાખલા તરીકે આપણે અત્યારે ઉપદેશામૃતની ચર્ચા કરીએ છીએ, આપણે ભાગવતમ, ભગવદ્ ગીતાની ચર્ચા કરીએ છીએ. તો આ બધું શું છે? ભગવાનના રૂપ, ગુણ, લીલા, પાર્ષદો, ધામ, એના મહિમાથી એકદમ ભરેલું છે. અને એના કારણે એમાં આધ્યાત્મિકતા જે છે એ આપણને ફૂટે ફૂટીને ભરેલી હોય છે. અને એ આપણા અંદર પરિવર્તન આણે છે. બાકી બીજું કશી જ વસ્તુ આપણી અંદર પરિવર્તન નહીં આણે. આપણી ચેતનાનું ઉદ્ધવીકરણ, આપણા વિચારોનું શુદ્ધિકરણ જે છે એ માત્ર ને માત્ર આવા શુદ્ધ ભક્તોએ આપેલા ગ્રંથોથી જ થશે. નહીં તો આપણું જે અપવિત્ર જીવન જે છે એ આપણને અત્યારે જે સંસ્કૃતિ ખાડામાં જઈ રહી છે ત્યાં જ લઈ જશે. એટલા માટે ઘરમાં, જેવી રીતે હમણાં સોયની માતાજી કહેતા હતા, હું જ્યાં જઉં છું ત્યાં આગળ ભગવદ્ ગીતા લઈને જઉં છું, રાઈટ? ઘરમાં પણ, ઓફિસમાં પણ, જ્યાં હોઈએ ત્યાં આજે આપણું ટ્રાન્સેન્ડેન્ટલ લિટરેચર પ્રભુપાદ કહે છે કે દિવ્ય સાહિત્ય જે છે એને આપણે રાખવું જોઈએ. કારણ કે ભગવાનનો શબ્દ અવતાર છે, રાઈટ? શ્રીમદ ભાગવતમ, જેના ઘરમાં એવું કે છે શ્રીમદ ભાગવતમ હોય ત્યાં આગળ યમના દૂતો પ્રવેશ પણ નથી કરી શકતા એને. સો ભલે ગમે તેવું એમાં કંઈક જોડણીની, સંધિની ખામી હોય, પણ છતાંય આપણે એને કન્ટિન્યુઅસ આપણી સાથે રાખવું જોઈએ, એને સાંભળવું જોઈએ, ગાવું જોઈએ. દાખલા તરીકે એના શ્લોકોનું પઠન. કોઈ એમ કે આ તમે ભક્તિશાસ્ત્રી આપો છો, આ શ્લોકો શું કામ પાકા કરવાના? એમને એમ કંઈ જ્ઞાન હોય તો કંઈ શ્લોકો વગર જ્ઞાન ના હોય, શ્લોકો વગર ભક્તિ ના હોય. પરંતુ એ શબ્દો જે છે કેવા છે? ટ્રાન્સેન્ડેન્ટલ છે, દિવ્ય છે. અને એને વારે વારે સાંભળવાથી, ગાવાથી આપણે આપણી ચેતનાને પવિત્રીકરણ કરી શકીએ છીએ. હા, તો બહુ જ મહત્વનું છે કે આપણે એનો ઉપયોગ કરીએ. મનસા વેગમમાં એવું કહે છે કે આપણું ચિત્ત જે છે એ હંમેશા અશાંત હોય છે. જેવી રીતે ભગવદ્ ગીતામાં ભગવાને કીધું છે, મન જ વ્યક્તિનો શત્રુ છે અને મન જ વ્યક્તિનો મિત્ર છે. તો પ્રભુપાદ કહે છે કે કૃષ્ણ જેના મનમાં હાજર હોય છે, એટલે કે આપણા વિચારોમાં જો કૃષ્ણજીના વિચારો હોય તો આપણે ચોક્કસ માયાની પકડમાં નહીં આવીએ. કેમ? તો કે કૃષ્ણ સૂર્ય સમ અને માયા અંધકાર. જ્યાં સૂર્ય હોય ત્યાં અંધકાર રહી શકે નહીં, હે ને? તો ઘણા બધા લોકો જે છે એ પેલા યોગ, ધ્યાન, આસન, પ્રાણાયામ ઘણી બધી પ્રયત્ન કરતા હોય છે, પણ પ્રભુપાદ કહે છે કે આ બધા પ્રયત્નો જે છે એ આપણને ભૌતિક વિચારોથી મુક્તિ નહીં જ આપી શકે. ગમે તેવી પાવરફુલ યોગિક પ્રોસેસ હોય, પણ આપણને ભૌતિક વિચારોમાંથી મુક્તિ નહીં આપે. તો આપણા મનમાં જે છે, આપણા એ જે પ્રક્રિયાઓ જે છે, ધ્યાન, યોગ, આસન, પ્રાણાયામ, એ પ્રક્રિયાઓથી કૃત્રિમ રીતે એક વેક્યુમ જેવું જનરેટ થાય કે ટેમ્પરરી આપણને લાગે કે વિચારોમાંથી મુક્તિ મળી ગઈ, ભૌતિક વિચારોમાંથી, પણ એ સસ્ટેનેબલ નથી. આપણે એને ટકાવી નહીં શકીએ એને. પરંતુ જો આપણે કૃષ્ણના વિચારોમાં, ભગવદ્ ગીતા, ભાગવતમ, હરે કૃષ્ણ મહામંત્રનો જપ, જેવી રીતે આપણે ઉપદેશામૃત, નેક્ટાર ઓફ ડિવોશનની ચર્ચા કરીશું, એમાં જેમ જેમ આપણે આપણા મનને રોકાવતા જઈશું, આપણને કન્ટિન્યુઅસ વિચારો આવતા જશે કે કેવી રીતે મારી સાધના, મારી સેવાને ઇમ્પ્રૂવ કરતો જવું, કેવી રીતે હું બેસ્ટ કરું. અને આપણું મન જે છે સ્વાભાવિક રીતે કંટ્રોલમાં આવશે. તમને બધાને અનુભવ હશે, રાઈટ? જે ઘણી વાર એવું હોય કે વ્યક્તિ એટલી બધી ફૂડી હોય ને કે કાંઈ પણ જોવે તો આમ મોંમાં પાણી આવી જાય. એ જ વ્યક્તિ જે છે તુરંત ઈ કેન ડિસાઇડ, નહીં, ધીસ ઇઝ નોટ ફોર મી. એવી જ રીતે બીજા બધા જ પ્રકારના આવેગો જે છે જે કમ્પ્લીટલી, જેને કહેવાય કે ટ્રાન્સફોર્મ કરી શકે. કેવી રીતે? માત્ર કૃષ્ણ કથાને આપણા મનમાં લાવવાથી. ક્રોધનો કંટ્રોલ, તો પ્રભુપાદ લખે છે વી કેન નોટ સ્ટોપ એંગર ઓલ ટુગેધર. એટલે ટોટલી નાશ કરવો ક્રોધનો શક્ય નથી, પરંતુ આપણે આપણા ગુસ્સાનો સદુપયોગ કરીએ. ગુસ્સાનો સદુપયોગ એટલે શું? કે વ્યક્તિ, કોઈ પણ વ્યક્તિ કે ઘટના જે હોય એ ભગવાનના વિશે ગમે તેમ બોલતી હોય, કે ભગવાનના ભક્તો વિશે ગમે તેમ બોલતી હોય, ત્યારે આપણા ગુસ્સાનો ઉપયોગ કરીએ તો આપણે ક્રોધનો પણ ઉપયોગ કૃષ્ણ કોન્શિયસનેસમાં કરી શકીએ છીએ. દાખલા તરીકે હનુમાનજીને જોયું કે ભાઈ આ રાવણ ગમે તેમ રામજીને બોલે છે, તો એમને ગુસ્સાથી આખી લંકા બાળી નાખી અને આખું વાટિકાનો પણ નાશ કર્યો, રાઈટ? તો હી વોઝ વેરી ક્લિયર, આઈ વિલ નોટ ટોલરેટ. એને બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. અર્જુન જે છે એ કુરુક્ષેત્રમાં પોતાના ક્રોધનો સદુપયોગ કરે છે ભગવાનના આદેશનું પાલન કરવા માટે. અને પ્રભુપાદ પણ જ્યારે પેનિન્સુલામાં હોય છે ત્યારે રાધાનાથ સ્વામી મહારાજનો અહીંયા આગળ એક રેફરન્સ આપેલો છે. તો જે પ્રોફેસર હોય છે હિન્દુઇઝમ વિશે ગમે તેમ બોલે છે,
પ્રભુપાદ લેફ્ટ એન્ડ રાઈટ એને જેને કહેવાય કે ટીયર કરી નાખે છે. એટલે આપણે બધા જે છીએ એ એનો સાચી દિશામાં ઉપયોગ કરીએ તો બહુ જ મહત્વની આપણે કંટ્રોલ કરી શકીશું. ઉદર વેગમ એટલે કે જીભ અને પેટના જે આવેગ છે એનો કંટ્રોલ કરવો. તો વ્યક્તિ જે છે એ જીભને ભાવે એવું બધું જ જેને કહેવાય આવા દો એ રીતે કરવું જોઈએ નહીં. મેઇનલી સૌથી પહેલો ક્રાઇટેરિયા કયો, જેવો કલ્પના માતાજીએ કીધો, પહેલો ક્રાઇટેરિયા શું? તો કે હું કૃષ્ણ પ્રસાદ લઈશ. રાઈટ, એ ક્રાઇટેરિયાનો વ્યક્તિ જ્યારે એપ્લાય કરે છે ચોક્કસ જીવ ઉપર કંટ્રોલ આવે છે અને આપણે ગોસ્વામી બનવા તરફ પ્રગતિ કરીએ છીએ. ત્યારે જ આપણે ઉચ્ચતમ ભક્ત શુદ્ધ વૈષ્ણવ બની શકીએ. એટલે પ્રભુપાદ લખે છે, જો અંડરલાઈન કરેલી છે, વન શુડ ટેક પ્રસાદ એટ શિડ્યુલ ટાઈમ્સ. અને પછી પ્રસાદ બી એમ કે ભાઈ 10 વાર ધરાવો ને આપણે જે ખાવું હોય બધું ધરાવીને ખાધા કરો ના, શિડ્યુલ ટાઈમ્સ, ફિક્સ એનો ટાઈમ હોય ટાઈમે. અને રેસ્ટોરન્ટમાં કે મીઠાઈ ઘરોમાં વ્યક્તિએ માત્ર પોતાની જીભને સંતોષવા માટે, પેટને સંતોષવા માટે ખાવું જોઈએ નહીં. ધીસ ઇઝ અ ગાઈડલાઈન. ગોસ્વામી બનવા તરફની પ્રગતિ છે. રાઈટ, એક જીવન છે. પ્રભુપાદ કહે છે, વન લાઈફ યુ ગીવ ટુ કૃષ્ણ એન્ડ યુ સી વોટ કૃષ્ણ ડઝ ટુ યોર લાઈફ. Eating for sense gratification, including use of extra quantity of species like chili and tamarind, is to be given up by Krishna conscious person. એકદમ કે જીભ ઉપર મૂકો ને કે આપણે કે આમ અગન થવી જોઈએ, અથવા તો એકદમ ટેસ્ટી, એકદમ સ્પાઇસી, એકદમ સ્વીટ. પ્રભુપાદ કહે છે નહીં, આપણા સેન્સ ગ્રેટિફિકેશન માટે આપણે ખાવું જોઈએ નહીં. શ્રી ચૈતન્ય મહાપ્રભુએ શું કીધું છે? ભાલ ના ખાઈ બે, ભાલ ના પહી બે, ગ્રામ્ય વાર્તા ના સુની બે, ગ્રામ્ય વાર્તા ના કહી બે, ભાલ ના ખાઈ બે. એટલે કે બહુ જ જેને કહેવાય ને કે આમ ઓપ્યુલન્ટ ખાવાનું, 56 બહુ છે, આ છે તે છે, તો યુ એવોઇડ ધેટ. રાઈટ, તો બહુ જ પેલેટેબલ ડિસીઝ હોય એ ન ખાવી જોઈએ. ચૈતન્ય મહાપ્રભુએ શીખવાડ્યું છે. તમે પ્રસાદ ખાતા હો તો પણ ના આવો તો હલવા પ્રસાદ છે, તમે ત્યાં નાખો 4-5. ના, હજી we have to be very balanced. If we offer palatable dishes to deity with the intention of eating such nice food, we are involved in trying to satisfy the demand of the tongue. જનરલી આપણને ભાવે એવું ભગવાનને ધરાવવાનો આપણે પ્રયત્ન કરીએ તો આપણે શું કરતા હોઈએ છીએ? આપણા જીભની જે આવેગ છે એને સંતોષવાનો પ્રયત્ન કરીએ છીએ. હા, ઘરમાં બીજા લોકો જે હોય કૃષ્ણ કોન્શિયસ ના હોય અને એમના માટે તમે કરતા હોય કે ભાઈ એને કૃષ્ણ પ્રસાદ મળે, ઇટ ઇઝ સેપરેટ, પણ બાય ધેટ વે યુ મસ્ટ કંટ્રોલ યોર ટંગ. If we accept the invitation of a rich man with the idea of receiving palatable food, we are also trying to satisfy demand of them. અરે પેલા ઘરમાં પેલા ભક્ત બોલાવે છે એમના ઘરે, અરે બહુ જ એ તો બહુ જ બધું જેને ભાતનું ને જાતનો પ્રસાદ આપશે, તો પ્રભુપાદ કહે છે આપણે આ આવેગને સંતોષી રહ્યા છીએ. એકાદશી જેવા દિવસે જ્યારે આપણે ઉપવાસ કરીએ છીએ, જન્માષ્ટમીના દિવસે ત્યારે ઉપવાસ કરીએ છીએ, ત્યારે આપણા ઉદરના વેગને કંટ્રોલ કરી રહ્યા હોઈએ છીએ. એને બહુ જ મહત્વનું છે. ઉપસ્થ વેગમ એટલે કે આપણે જે જનનેન્દ્રિયો છે એના આવેગને કંટ્રોલ કરવું. પ્રભુપાદ કહે છે એવી જ રીતે જેવી રીતે આપણે વાચો વેગમ, વાણીનો વેગ, મનસા વેગમ, મનનો વેગ, ક્રોધનો વેગ, ઉદરોપસ્થ વેગમની આપણે વાત કરી, તેવી રીતે આપણા જે કામના આવેગો જે છે એને પણ કંટ્રોલ કરી શકાય છે. એને જેને કહેવાય કે અનનેસેસરી, પ્રભુપાદે લખ્યું છે નોટ યુઝ અનનેસેસરી, જે માત્ર ને માત્ર કૃષ્ણ કોન્શિયસ સંતાનની ઉત્પત્તિ માટે ઉપયોગ કરવો, અધરવાઇઝ ન કરવો, એ કરી શકાય છે. અને પ્રભુપાદ કહે છે કે કૃષ્ણ કોન્શિયસનેસ મુવમેન્ટ એન્કરેજીસ મેરેજીસ નોટ ફોર ધ સેટિસ્ફેક્શન ઓફ જેનિટલ્સ બટ ફોર બિગેટિંગ કૃષ્ણ કોન્શિયસ ચિલ્ડ્રન. એટલે ઘણા બધા આપણે ઉદાહરણ છે. પ્રભુપાદને જ્યારે નવા હિપીઝ જે છે એ એમની સાથે આવ્યા, 1-1.5 વર્ષ રહ્યા, પછી એમને ખબર પડી કે ભાઈ જીવનમાં ગુરુ કરવાનું કેટલું મહત્વ છે, તો એમને કીધું દીક્ષા આપો. ત્યારે પ્રભુપાદ શું કહે છે? ફર્સ્ટ યુ ગેટ મેરીડ, યુ ટેક ઇચ અધર્સ રિસ્પોન્સિબિલિટી, ધેન આઈ કેન ઇનિશિએટ યુ. તો કૃષ્ણ કોન્શિયસનેસમાં મેરેજ શેના માટે છે? કે એવું નહીં કે પોતપોતાના જેને આવેગોને સંતોષવા માટે, ખાસ કરીને કૃષ્ણ કોન્શિયસ બાળકોના જન્મ માટે. અને પ્રભુપાદ કહે છે મેની સચ કૃષ્ણ કોન્શિયસ ચિલ્ડ્રન આર રિક્વાયર્ડ. ઘણા બધાની જરૂર છે, કારણ કે આ મુવમેન્ટ રૂપ ગોસ્વામીની આગળ ને આગળ લઈ જવાની છે 10,000 years, right? So one who is capable of bringing for Krishna conscious offspring is allowed to utilize. બીજા કોઈ allowed છે નહીં. ઘરમાં તમારા એવું વાતાવરણ તમે ઉત્પન્ન કરી શકતા હો કે બાળકોને કૃષ્ણ ભાવના ભાવિત બનવા માટે પ્રોત્સાહન, પ્રેરણા મળે, તો જ જે છે એ એલાઉડ છે. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુરની કોમેન્ટ્રી છે અનુવૃત્તિમાં કે અવર મટીરિયલ આઈડેન્ટિફિકેશન ક્રિએટ્સ 3 kinds of worldviews. એટલે કે 3 પ્રકારના આવેગો આપણને આવે છે, કારણ કે આપણે શરીર સાથે આપણી જાતને કમ્પેર કરીએ છીએ. બોલવાની આવેગ, મનનો આવેગ અને શરીરના આવેગ. અને જ્યારે વ્યક્તિ જે છે આ 3 પ્રકારના આવેગોના તાબે થઈ જાય છે,
ત્યારે એ અશુભ બની જાય છે, જીવન આખું અશુભ બની જાય છે. કેટલા જબરજસ્ત શબ્દો છે. લાઈફ બીકમ્સ ઇનઓસ્પિશિયસ. અને વન હુ પ્રેક્ટિસિસ રેઝિસ્ટિંગ ધીસ ડિમાન્ડ્સ, જે આવેગોને કંટ્રોલ કરવાનો પ્રયત્ન કરે છે, અને તપસ્વી કહેવાય છે. ભલે આજ તમે આ જ સંસારમાં જીવતા હો, આ જ કપડાં પહેરતા હો, તમે સામાન્ય ખાતા હો, પણ આ આવેગોને કંટ્રોલ કરવાનો તમે પ્રયત્ન કરતા હો, પ્રેક્ટિસ કરતા હો, તો ભક્તિ વિનોદ ઠાકુર કહે છે તપસ્વી કહેવાય છે. બાય સચ તપસ્યા, આવી તપસ્યા કરવાથી શું થશે? વન કેન ઓવરકમ વિક્ટિમાઇઝેશન બાય મટીરિયલ એનર્જી. માયાના જે આપણે જેને કહેવાય ને કે શિકાર બનવામાંથી બચી જશું અને ભગવાનની દેખરેખમાં આવી જશે. સો ધીસ ઇઝ ધ લાસ્ટ એક્સરસાઇઝ વિચ વી વિલ ડુ ફર્સ્ટ નેક્સ્ટ ટાઈમ. ગ્રુપ એક્ટિવિટી છે 15 મિનિટની, અને ખાસ કરીને જે લોકોએ આજે નથી બોલ્યા તેમને ખાસ ભાગ લેવાનો છે. એને ગ્રુપમાં પણ પોસ્ટ કરી દઈશું કે આજે પહેલું શ્લોક જે છે એમાંથી ઇન્દ્રિય નિયમનના ખોટા રસ્તા અને કૃષ્ણ કોન્શિયસનેસના રસ્તા, એના ઉપર આપણે બોલવાનું છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. સો આઈ એમ પોસ્ટિંગ ધીસ હિયર. પ્રભુ તમે કોપી કરીને ગ્રુપમાં પણ પોસ્ટ કરી દેજો, અને એ જ નામ ખાસ પોસ્ટ કરજો કે જે આજે બોલ્યા નથી, અને એમને આપણે એ કરીશું. હેતલ માતાજી લખે છે બાબુજી બાર ને 11. ઓકે, એમને હવે એક્સપિરિયન્સ યાદ કર્યો છે. ઓકે, ટ્રેનમાં છે. ઓકે માતાજી, ફાઇન. So we will end it today. We are off by 3 minutes. It was very important. અને આવતી વખતે શરૂઆત એમનાથી કરીશું જે નથી બોલ્યા તે, અને